Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Rama Rama, Hare Hare, Shri Radha Govinda, Jai Radha Govinda, Govinda Radhe, Jai Gauranitai, Jai Gauranitai, Jai Jai Prabhupada, Jai Srila Prabhupada, Nitai Gaur Hari Bol, Hari Bol, Nitai Gaur Hari Bol, Nitai Gaur Premanande, Hari હરી Bol. હરી બોલ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માનસી માતાજી, ધન્યવાદ. ખૂબ સુંદર કીર્તન. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરિ સુંદર પ્રભુજી, વેલકમ, સ્વાગત છે આપનું. જિગીષા હરે માતાજી, કૃષ્ણ. વિશાલ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ પ્રભુજી. ધન્યવાદ પ્રણામ. વિશાલ કૃષ્ણ ગાવિત પ્રભુજી, પ્રભુ, દંડવત પુષ્પા પ્રણામ. વૈષ્ણવ માતાજી, ઉર્મિલા માતાજી, જિગીષા પટેલ માતાજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ પ્રણામ. કિરણ પ્રભુ, હરે કૃષ્ણ. નંદીશ પ્રભુ, જલ્પા માતાજી, and હરે કૃષ્ણ. ભૂમિકા માતાજી, દીપલ માતાજી, ડોક્ટર વંદિતા માતાજી, આફ્ટર લોંગ ટાઈમ, હરી બોલ. હરે ગીતા કૃષ્ણ પ્રિયા પ્રભુ. વ્રજરાની માતાજી, હરે કૃષ્ણ, વેલકમ માતાજી. નમ્રતા માતાજી, એન્ડ સ્વાતિ માતાજી, યશોદાનંદ વિલાસિની માતાજી, નિકિતા પ્રજાપતિ માતાજી, શરદ વ્યાસ પ્રભુ, હરે કૃષ્ણ. પ્રમોદ પ્રભુ, હરે કૃષ્ણ, વેલકમ. પરબત પ્રભુ, હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. મારો અવાજ બરાબર આવે છે ને તમને લોકોને? બરાબર સંભળાય છે? આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 2 અને અધ્યાય પહેલો અને એનો વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. શરૂઆત કરતા પહેલા આપણી પરંપરા મુજબ ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં, ગુરુ મહારાજના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલા ચરણથી આપણે બધા આગળ વધીશું. તમે બધા પણ મારી સાથે ખૂબ ભાવપૂર્વક ગુરુ મહારાજને તમે વંદન કરો, કૃપાની યાચના કરો ભગવાન શ્રી કૃષ્ણ પાસે, અર્જુનજી પાસે, શ્રી પ્રભુપાદજી પાસે, કે જેથી આપણે આ ભગવાન દ્વારા અપાયેલું આ જે રહસ્ય દિવ્ય જ્ઞાન જે છે એને સમજવા માટે આપણે શક્તિમાન બની શકીએ. શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિतं येन ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રીગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ
सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजन सहितं कृष्णा चैतन्य देवम् श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णा पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्यादेश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा हरे कृष्ण हरे प्रभु कृष्ण प्रभुजी हरे धन्यवाद कृष्ण प्रभुजी हरे कृष्ण प्रभु जी। विक्रमी कृष्ण प्रभु હિરલ માતાજી નિકિતા માતાજી ગાયત્રી મેવાડા માતાજી અને ડોક્ટર અર્ચના માતાજી જે હમણાં કોઈ જોડાયા એવા બધા જ વહાલા વૈષ્ણવ રતિલાલ પ્રભુ વેલકમ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત હરે પ્રણામ. કૃષ્ણ દંડવત પ્રણામ ડોક્ટર દીપ્તિ માતાજી હિરલ પાઠક માતાજી હું આપ હરે સૌનું કૃષ્ણ ખૂબ પ્રભુજી. ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત કરું છું શ્રીમદ ભગવદ્ ગીતાના કોર્સમાં આજે આપણે શરૂઆત કરશું પહેલા અધ્યાય તરફ આગળ વધશું અને અત્યાર સુધી આપણે 2 ક્લાસ લીધા છે ઓરિએન્ટેશનના સૈદ્ધાંતિક રીતે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ બરાબર એમને સમજવાની આપણે કોશિશ કરી છે ગયા 2 દિવસ અને ઓલમોસ્ટ 3 કલાકની આપણી જે ચર્ચાઓ માત્ર ને માત્ર આના ઉપર આધારિત રહી બરાબર જેમાં આપણે બ્રહ્માજી પાસે ગયા શિવજી પાસે ગયા સમજવાની કોશિશ કરી કે ભગવાન કોણ છે ઇન્દ્રજી પાસે ગયા સાથે સાથે અલગ અલગ આચાર્યનું આપણે શરણ લીધું બરાબર જેમાં મધ્વાચાર્ય પાસે ગયા ભગવાન વેદવ્યાસજી પાસે ગયા આપણે અર્જુનજી મહારાજ પાસે ગયા બરાબર રામાનુજાચાર્ય મધ્વાચાર્ય વલ્ભાચાર્ય ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુ અને વેદો ઉપનિષદો પુરાણો આ બધા જ રેફરન્સ આપણે એકઠા કરી અને 2 દિવસની આપણી માત્ર ચર્ચા એના ઉપર આધારિત રહી કે ભગવાન કોણ છે શું કામ આ ઓરિએન્ટેશન શું કામ આટલું બધું મહત્વનું હશે વિચાર કરો કારણ કે ભગવદ્ ગીતાને સમજવા માટેનો જે આપણો ભાવ જે આપણો એટીટ્યુડ બહુ મહત્વનું છે જ્યાં સુધી તમે ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ નહીં માનો કૃષ્ણને તમે ભગવાન તરીકે નહીં સ્વીકારો તો પછી આ ચર્ચાનો કોઈ મતલબ રહેતો નથી તો ભગવદ્ ગીતા વાંચવાનો કોઈ અર્થ રહેતો નથી કૃષ્ણને તમે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ ના માનો તો પછી તમે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા વાંચો કે ભગવદ્ ગીતા વાંચો એમાં કઈ ખાસ ભેદ નથી જ્યારે તમે કૃષ્ણને ભગવાન તરીકે સ્વીકારશો પૂર્ણ પુરુષોત્તમ તરીકે સ્વીકારશો બરાબર અર્જુનજી જે પદ્ધતિ દ્વારા ભગવદ્ ગીતાને સમજ્યા છે એ પદ્ધતિ આપણે અપનાવીશું તો જ આપણા જીવનની અંદર આ ભગવદ્ ગીતા ઉતરશે અને પરિવર્તન આવશે વિશ્વની અંદર લાખો કરોડો લોકોના જીવનમાં પરિવર્તન આવ્યું છે આપણા જીવનમાં પણ આવશે વેલકમ ચંદ્રિકા માતાજી વ્રજરાની વિનીતા માતાજી હરે કૃષ્ણ हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी सादर प्रणाम। પ્રણામ વેલકમ અર્જુનજી 45 મિનિટમાં ભગવદ્ ગીતા સમજી ગયા હતા બરાબર 45 મિનિટમાં 700 શ્લોક અને કમ્પ્લીટ બરાબર ભગવાને છેલ્લે કીધું કે હવે અર્જુન મેં તને ભગવદ્ ગીતા સમજાવી દીધી તારે જે કરવું એ તું છૂટ છે તને
અર્જુને કીધું ના ના ભગવાન, મારો મોહ દૂર થઈ ગયો છે, મને બધું સમજાઈ ગયું છે. બરાબર. તો હવે આપણી તો એટલી બુદ્ધિમત્તા નથી. અર્જુન તો ભગવાનના પાર્ષદ, પરમ જ્ઞાની. બરાબર. તો આપણી બુદ્ધિમત્તા નથી, પણ ભગવાન બહુ કૃપાળુ છે. કૃષ્ણ બહુ કૃપાળુ છે અને આપણા માટે જ ભગવદ્ ગીતા આપી છે. સમજવાની શક્તિ પણ ભગવાન આપશે અને લાખો લોકો ભગવદ્ ગીતાને સમજી શક્યા છે, જીવનમાં ઉતારી શક્યા છે. તો આપણે પણ સમજી શકીશું આપણા શ્રી પ્રભુપાદજીના આશીર્વાદથી. તો સૌ પ્રથમ ભગવદ્ ગીતાનું આજે આ સેશન ચાલુ થાય એની પહેલા આપણો એટીટ્યુડ શું હોવો જોઈએ, ભગવદ્ ગીતાને સમજવા માટેનો આપણો ભાવ શું હોવો જોઈએ, મહત્વનું છે. ભક્તો અસીમે સખા ચેતી, ગઈકાલે આપણે વાત કરી હતી. બરાબર ને? આ એટીટ્યુડ અને આ ભાવ સાથે. જો ઘણા બધા એમ કે ભાઈ જો બજારની અંદર 1000 પ્રકારની ભગવદ્ ગીતા છે. તમને જાણીને આશ્ચર્ય થશે. તમને એમ થાય કે ભગવાને એક ભગવદ્ ગીતા આપી તો 1000 પ્રકારની ભગવદ્ ગીતા કેવી રીતના છે? 1000 પ્રકારની ભગવદ્ ગીતા છે. કારણ કે લોકો પોતપોતાના મત અનુસાર ભગવદ્ ગીતા ઉપર પોતપોતાના ભાવાર્થો તાત્પર્ય આપ્યા છે. બરાબર. જે પોતે પણ નથી સમજી શક્યા અને એના કારણે હજારો લોકો પણ ભગવદ્ ગીતાને સમજી શક્યા નહીં. પણ જ્યારે ભગવાનના શુદ્ધ ભક્ત શ્રી પ્રભુપાદજી આવ્યા અને એ એમના ગુરુ મહારાજના વચન ને બદ્ધ થઈને જ્યારે ગયા અને આખા વિશ્વની અંદર જ્યારે પ્રચાર કર્યો, ત્યારે ભગવદ્ ગીતા ખરેખર લોકોના જીવનમાં ઉતરી. એની પહેલા ભગવદ્ ગીતા હતી. બરાબર. પણ અત્યાર સુધીમાં ક્યારેય ન ભૂતો ન ભવિષ્યતિ એવા એક સંત ભારત ભૂમિ ઉપર પ્રગટ થયા, જેમનું નામ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ. 70 વર્ષની ઉંમરે અમેરિકા ગયા. બરાબર. કોઈ રિલેટિવ નથી, કોઈ જાણીતા, કાંઈ નહીં. 66 દિવસનો પ્રવાસ કાર્ગો શિપમાં, ખિસ્સામાં પૈસા નથી. બરાબર. મોરારજી દેસાઈની થોડી કૃપાથી કાર્ગો શિપની અંદર ટિકિટ મળી હતી, માલવાહક જહાજની અંદર. 66 ડેઝ એમને થયા, લગભગ 2 મહિના કરતા વધારે સમય થયો અમેરિકા પહોંચતા. વચ્ચે 2 વખત હાર્ટ એટેક આવ્યો. પણ સંપૂર્ણ શ્રદ્ધા હતી ગુરુના વચન ઉપર, સંપૂર્ણ શ્રદ્ધા હતી ભગવદ્ ગીતા ઉપર અને સંપૂર્ણ શ્રદ્ધા હતી હરે કૃષ્ણ મહામંત્ર ઉપર. બસ આનો આશરો લઈ અને અમેરિકાની ધરતી ઉપર પહોંચ્યા અને એ જ ભગવાનના નામ ઉપર શ્રદ્ધા રાખી અને કેટલાય મહિનાઓ સુધી ખૂબ મહેનત કરી, ખૂબ મહેનત કરી. પોતાના પાસે મૃદંગ પણ નહોતું, નાની એવી ડફલી હતી. ડફલી લઈને ટોમ્કિન્સન સ્ક્વેર પાર્કની અંદર અમેરિકામાં બેઠા ખાલી કીર્તન કરી રહ્યા છે, બીજું કાંઈ નહીં. એક વૃક્ષની નીચે બેઠા કીર્તન કરે છે. લોકો ધીમે ધીમે ભગવાનના પવિત્ર નામનો જપ શુદ્ધ ભક્તના મુખમાંથી નીકળે છે, કાનમાં પડે છે, જીવનમાં પરિવર્તન થાય છે. અને આજે તમે જુઓ 10 વર્ષની અંદર પ્રભુપાદે 108 ભવ્યાતિ ભવ્ય મંદિરો બનાવ્યા. 14 વખત પૃથ્વીની કહેવાય કે પરિભ્રમણ કર્યું, અલગ અલગ દેશો 14 વખત. તમે લોકો ઘણા બધા વિદેશ ગયા હશો, ફોરેન ગયા હશો, જ્યારે ટાઈમ ઝોન બદલાય તમને ખ્યાલ હશે, જેટલેગ થાય. બરાબર. અમેરિકાથી તમે ભારત આવો, ભારતથી કેનેડામાં જાઓ તો તમારું બાયોલોજીકલ સાયકલ ખોરવાઈ જાય. ભૂખ લાગવાનું, બધી કુદરતી પ્રોસેસ તમારી બોડીની 4-5 દિવસે સેટ થાય. થાય ને આવું કે ના થાય? હું તો કોઈ દી વિદેશ ગયો નથી, મને અનુભવ નથી, પણ તમે લોકો ગયા હશો, તમને લોકોને ખ્યાલ છે ને આવું થાય ને, જેટલેગ થાય ને. ત્યાં ગયા પછી ઊંઘ ના આવે, કારણ કે અહીંયા આપણે જ્યારે રાત હોય ત્યારે ત્યાં દિવસ હોય. ત્યાં પહોંચીએ તો આપણું આખું બાયોલોજીકલ ક્લોક ડિસ્ટર્બ થાય. પણ પ્રભુપાદ 10 વર્ષમાં 14 વખત આખા પૃથ્વીની પ્રદક્ષિણા કરી, અલગ અલગ દેશ. ઘણી વખત એવું થતું પ્રભુપાદનો સવારનો બ્રેકફાસ્ટ અલગ જગ્યા હોય, લંચ અલગ જગ્યા હોય, ડિનર અલગ જગ્યા હોય. બરાબર. તોય ક્યારે એને જેટલેગ થયો હોય એવું આજ સુધી જોવા નથી મળ્યું. કન્ટિન્યુઅસ ફ્લાઇટની અંદર રીડિંગ કરે, પહોંચીને પ્રવચન આપે, 1-1.5 કલાકની માત્ર ઊંઘ લે. તો એવા ભક્તિવેદાંત સ્વામી શ્રી પ્રભુપાદ 10 વર્ષની અંદર 84 બુક એમને દ્વારા લખવામાં આવી. આજે આપણે ટેકનોલોજીનો કદાચ આશ્રય લઈએ ને તો પણ તમે ને હું યુવાન અવસ્થામાં પણ 84 બુક આપણે લખી ના શકીએ. યુવાન અવસ્થામાં લખવાની વાત તો દૂર રહી. હું તમને એમ કહું કે પ્રભુપાદે લખેલી બધી બુક શબ્દસહ વાંચવાની છે, ખાલી લખવું નથી આપણે, શબ્દસહ વાંચીને એને સમજવાની છે. તો હું એમ કહું કે આપણું એક આયુષ્ય કહેવાય કે અધૂરું, બરાબર, પૂરું પડે એમ નથી. પ્રભુપાદ જેટલું આપણને આપીને ગયા છે એના ઉપરના આચાર્યો તો ભૂલી જાવ. જીવ ગોસ્વામીના પુસ્તકો, રૂપ ગોસ્વામીનું જે ગ્રંથો, સાહિત્ય ભંડાર આપ્યો છે ભૂલી જાવ. ખાલી પ્રભુપાદના પુસ્તકોને જો આપણે સમજી જાય ને તો આપણે ભગવત ધામ જતા રહીએ. ખાલી પ્રભુપાદના પુસ્તકો. અને એમાં સૌથી મહત્વનું પુસ્તક શ્રીમદ ભગવત ગીતા
આપણને પ્રભુપાદે આપી છે. તો બસ પ્રભુપાદ જે ભાવ અને એટીટ્યુડ સાથે સમજ્યા, અર્જુન જે ભાવ અને એટીટ્યુડ સાથે સમજ્યા, એ જ ભાવ અને એ જ એટીટ્યુડ સાથે જો ભગવદ્ ગીતામાં આપણે સમજવા માટે આગળ વધશું તો જ તમે ને હું ભગવદ્ ગીતા સમજી શકવાના છીએ. આ એક વસ્તુ તમે યાદ રાખી લો. બરાબર, બાકી સમજવું બહુ મુશ્કેલ છે. રહસ્યમ એતદ ઉત્તમમ, આ ઉત્તમ રહસ્ય છે, કોઈ સામાન્ય લોકો માટે છે નહીં. બરાબર, તો એવી ભગવદ્ ગીતાની આજે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. છેલ્લા 2 દિવસની જે ચર્ચાઓ આપણી થઈ, બરાબર, એના ખાલી સ્લાઇડ તમારી સામે હું થોડી રિવાઇન્ડ કરું, તમને થોડું યાદ આવી જાય, જેથી આપણે આગલા 2 દિવસ પાછા કનેક્ટ કરી શકીએ. યુટ્યુબમાં તમને વિડીયો અવેલેબલ છે, તમે લોકો જરૂર જોજો. સૈદ્ધાંતિક રીતે ભગવાન શ્રી કૃષ્ણને આપણે સમજવાની 2 દિવસ કોશિશ કરી છે, હું ફરીથી કહું છું. અને એ નહીં સમજીએ તો આગળના જે 36 દિવસની જે ચર્ચાઓ છે એનો અર્થ નથી રહેતો. ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ નહીં માનીએ તો આપણે નહીં સમજી શકીએ ભગવદ્ ગીતાને. બરાબર, તો અલગ અલગ લેવલ શું કામ છે, શું શું રિક્વાયરમેન્ટ છે. એક માળાનું તમે મને પ્રોમિસ આપ્યું છે, તમે લોકોને યાદ છે ને બધાને? એક હરે કૃષ્ણ મહામંત્રની માળાનું તમે મને પ્રોમિસ આપ્યું છે. સાધના ચાર્ટ ભરવાની મેં તમને વિનંતી કરી છે, અને બાકીનું તમે કરી શકો, મંગલા આરતી, તુલસી આરતી. બરાબર, તો તમે જરૂરથી અમારી સાથે જોડાજો. સવારમાં તમને લોકોને લિંક મળી જાય છે તમારા વોટ્સએપ ગ્રુપની અંદર. સમય મળે અઠવાડિયામાં 1 વખત, અઠવાડિયામાં 2 વખત, એટલીસ્ટ એકાદશીના દિવસે અમારી સાથે જોડાવ, અમને ખૂબ આનંદ થશે. બરાબર, અને આપણે સાથે મળીને સંકલ્પ લીધો, ઇસ્કોન મેંગલુરુનું એડ્રેસ અને નાનામાં નાની સેવા ભગવાન યાદ રાખે છે. મંગલા આરતી, તુલસી આરતી, શ્રી પ્રભુપાદજીના પુસ્તકો વાંચવા અને સાધના ચાર્ટ ભરવો. આ સુધીની ચર્ચાઓ આપણે પહેલા દિવસે કરી હતી, અને બીજા દિવસે આપણે જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે, તો આપણે સૌપ્રથમ બ્રહ્માજી પાસે ગયા સમજવા માટે. બ્રહ્માજી આપણને કહ્યું કે યસ ભગવાન કૃષ્ણ છે. પછી આપણે શિવજીના શરણે ગયા કે દેવોના દેવ મહાદેવ, તમે તો બહુ કૃપાળુ છો, કેટલા બધા ઉપર કૃપા કરીને તમે એને કૃષ્ણ આપ્યા છે, તો અમને પણ સમજાવો ને કે ભગવાન કૃષ્ણ કોણ છે. ભગવાન શિવજી આપણને કહે છે યસ, આરાધના નામ સર્વેસમ વિષ્ણુ આરાધના પરમ ભગવંતમ વાસુદેવ. વાસુદેવ કૃષ્ણ છે, એ જ ભગવંતમ, એ જ ભગવાન શ્રી કૃષ્ણ છે. બરાબર, આ બધી ચર્ચાઓ થઈ. પરાશર મુનિ આપણને સમજાવ્યું, ભગવાનની વ્યાખ્યા આપી, અને ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય ને ભગવાન કહેવાય આપણને સમજાવ્યું. આ બધી ચર્ચા આપણે લેવલ 1માં પણ કરી ચૂક્યા છીએ. ત્યાંથી આપણે આગળ વધ્યા અને અલગ અલગ આચાર્ય, જેમાં સૌપ્રથમ આપણે ગયા વેદ વ્યાસજી પાસે, અને આપણને બહુ ક્લિયરલી કહ્યું કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. વેદ વ્યાસજી કહે છે, સુખદેવજી કહે છે, સૂત ગોસ્વામી કહે છે, સોનક આદિ ઋષિઓ કહે છે, કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં. ભગવાન સ્વયં કૃષ્ણ છે. અર્જુને આપણને કહ્યું પરમ બ્રહ્મ, પરમ ધામ, પરમ બ્રહ્મ કૃષ્ણ છે. મધ્વાચાર્ય આપણને કહ્યું 9 ટીચિંગ્સ માંથી પહેલી ટીચિંગ્સ છે, બરાબર, કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. રામાનુજાચાર્યએ કહ્યું, બરાબર, ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ છે. વલ્લભાચાર્ય, બરાબર, અને ભગવાન ચૈતન્ય મહાપ્રભુએ આપણને હરે કૃષ્ણ મહામંત્ર આપ્યું. આદિ શંકરાચાર્યજી કહ્યું ભજ ગોવિંદમ, ભજ ગોવિંદમ, ગોવિંદમ ભજ મૂઢ મતે, કે ભાઈ ગોવિંદને ભજો. શંકરાચાર્યજી આપણને કહીને ગયા. તો આવી રીતના પૂર્ણ પુરુષોત્તમ કોણ છે એ જોયું, અને ભગવાન સ્વયં પોતે શું કહે છે એની ચર્ચા કરી. ભગવાને કીધું મારો જન્મ, મારો કર્મ દિવ્ય છે, તમે જાણી લો, ફરીથી આ જગતમાં તમે આવશો નહીં. બરાબર, અને આ બધી ચર્ચાઓ ભગવાન ઘણા બધા શ્લોકમાં ભગવદ્ ગીતામાં કરે છે. ભોક્તારમ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ એકાંશ સ્થેન સ્થિતો જગત. આ જગતને હું મારા એક અંશથી હું ધારણ કરું છું. બરાબર, ઘણા બધાને કન્ફ્યુઝન હોય, કૃષ્ણમાંથી વિષ્ણુ આવે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે. આ કન્ફ્યુઝન તો લેવલ 1ના 11મા અધ્યાયમાં જ આપણે ક્લિયર કરી છે. બરાબર, એ જ બધા શ્લોક આપણે 11મા અધ્યાયના આપણે રેફરન્સ સ્વરૂપે લીધા છે, ગઈકાલે આપણે ચર્ચા કરી. અને સેમ વસ્તુ ભીષ્મદેવ કહે છે યુધિષ્ઠિરને સંબોધની. તમને એવું લાગે કે તમારા મામા ફોઈને તમે ભાઈ છો ને બાજુમાં ઉભો તારા મામાનો દીકરો હોય એવું લાગતું હોય, તો તમે ભૂલ કરો છો. કે વૃષ્ણિ પરિવારમાં આપણામાંના એક હોય એવું તમને લાગે છે, પણ એવું છે નહીં. આદિ પરમેશ્વર છે, પરમ ઈશ્વર છે, અને આદિ છે, એની પેલા કોઈ હતું નહીં. સ્વયં ભીષ્મદેવ શ્રીમદ ભાગવતમ 1.9.80માં કહે છે, બરાબર, ભગવાન પોતે કહે છે કે આ બધું કોણ જાણી શકે, ભક્ત્યાત્વ અનન્યા શક્ય. મારાથી ઉપરનું કોઈ તત્વ નથી, મત પરતરમ ન અન્યત. હું જ પ્રભવ, પ્રલય, સ્થાન, સર્જન, પાલન અને વિનાશ કરતા, અને હું જ પૂર્ણ પુરુષોત્તમ. 15.19માં ભગવાને કીધું વેદોનો સાર કૃષ્ણ છે. વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો
અને અલગ અલગ ઉપનિષદોની અંદર આપણે ગયા, જેમાં ગોપાલ તાપની ઉપનિષદ, અથર્વવેદનો ભાગ, નારાયણ ઉપનિષદ, વરાહ પુરાણ, બધી ચર્ચા, 64 ગુણોની ચર્ચા, અને અલગ જે 4 ગુણો જે પડે છે, જે ભગવાન વિષ્ણુમાં પણ નથી, એ 4 ગુણોની ચર્ચા. આ બધું કરીને અલ્ટિમેટલી આપણે તારણ ઉપર આવીને આ સ્લાઇડ સુધી આપણે ગઈકાલે પહોંચ્યા હતા. અને આજે આપણે આ સ્લાઇડથી આગળ વધી કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ નામનો જે પહેલો અધ્યાય, જેને અર્જુન વિષાદ યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર, હું તમને ફરીથી યાદ દેવડાવું કે અલગ અલગ આચાર્યો દ્વારા અલગ અલગ અધ્યાયના ટાઇટલ આપવામાં આવે અલગ રીતના, બરાબર. કારણ કે ભગવાને જ્યારે અર્જુનને ભગવદ્ ગીતા કહી છે, તો કઈ ભગવાને અર્જુનને એવું નથી કીધું કે અર્જુન ચાલો હવે આપણે અર્જુન વિષાદ યોગ ચાલુ કરશું, અર્જુન હવે અહીંયા અર્જુન વિષાદ યોગ પૂરો થયો અને હવે આપણે ગીતાનો સાર ચાલુ કરીએ છીએ. આવી ચર્ચા નથી. 700 શ્લોક કન્ટિન્યુઅસ ચર્ચા, ભક્ત અને ભગવાન વચ્ચેની ચર્ચા છે, બરાબર. તો આચાર્ય આવે, ખૂબ કૃપાળુ હોય, અને આપણી બુદ્ધિનું આંકલન કરીને આચાર્ય થોડા થોડા શ્લોકનું ઝુમખું બનાવે. 700 શ્લોકમાંથી અલગ અલગ એક સરખી ફિલોસોફીને એડ્રેસ કરતા હોય એવા શ્લોકોનું એક ઝુમખું બનાવવામાં આવે અને એનું ટાઇટલ આપવામાં આવે. તો શરૂઆતના શ્લોકોનું ઝુમખું બનાવીને એને ટાઇટલ આપ્યું અર્જુન વિષાદ યોગ. પણ હવે આમ જોઈ તો પેલા અધ્યાયના બધા શ્લોકમાં અર્જુનનો વિષાદ નથી, એના સિવાયનું ઘણું બધું છે. મોટું જોઈએ તો સૈન્ય નિરીક્ષણ વધારે પડતું છે, કારણ કે દુર્યોધને સૈન્ય નિરીક્ષણ કર્યું છે, અર્જુને પોતે સૈન્ય નિરીક્ષણ કર્યું છે, શંખ નાદ થયો છે આની અંદર, અને છેલ્લા શ્લોકોની અંદર અર્જુન સૈન્ય નિરીક્ષણ કર્યા બાદ વિષાદમાં આવે છે. એટલે પ્રભુપાદ અહીંયા સૈન્ય નિરીક્ષણ કરે છે. અને બીજું, આ ટાઇટલ આપવા પાછળ પ્રભુપાદનો એક હિડન મેસેજ એવો પણ છે, તમે જો જોઈ શકતા હોય તો, કે અર્જુન ખરેખર ક્યારેય વિષાદમાં હતા નહીં, એટલે અર્જુન વિષાદ યોગ ટાઇટલ નથી આપ્યું. સમજ્યા તમે? અર્જુન ક્યારેય વિષાદમાં નથી. અર્જુન, વિચાર કરો, મહાજ્ઞાની છે. તમે ભક્તિ શાસ્ત્રીમાં આવશો તમને હજી વધારે આ કન્સેપ્ટ ક્લિયર થશે કે અર્જુન છે કોઈ સામાન્ય જીવ નથી, બરાબર. અર્જુન મહાજ્ઞાની છે, અને ભગવાન અર્જુનને મીડિયા બનાવીને, માધ્યમ બનાવીને, જો અર્જુનને અજ્ઞાનમાં નહીં મૂકે, તો અર્જુન પ્રશ્ન નહીં પૂછે, તો ભગવાન કેવી રીતના ભગવદ્ ગીતા બોલશે? તમારો મારો ઉદ્ધાર કેવી રીતના થશે? એટલે આના કારણે અર્જુન જ્યારે યોગ માયામાં મુકાય ત્યારે પ્રશ્ન પૂછે છે, પણ ખરેખર ભગવાન અને ભક્તની લીલા ચાલી રહી છે એટલું તમે સમજો. ભગવદ્ ગીતાને સમજવાનું, જો ભગવદ્ ગીતા સમજવા માટે આ એટીટ્યુડ હોવું બહુ જરૂરી છે કે ભગવદ્ ગીતા તમારા ને મારા માટે છે. લેવલ 1 આપણે ભણીએ, લેવલ 2 આપણે ભણીએ, શેના માટે? ગંભીર સ્ટડી થાય એના માટે. આનો ઉદ્દેશ્ય એ છે? ખરેખર ઉદ્દેશ્ય એ નથી કે ગંભીર સ્ટડી કરીએ, કારણ કે ગંભીર અભ્યાસ માટે તો એમ કહેવાય કે 1 વર્ષ પણ ઓછું પડે ભગવદ્ ગીતા માટે. એ કોઈ 18 દિવસની અંદર કે 36 દિવસની અંદર ભગવદ્ ગીતા સમજાવી શકાતી નથી. સમજ્યા તમે? પણ આ લેવલ 1, લેવલ 2, લેવલ 3 નો ઉદ્દેશ્ય એકમાત્ર એટલો છે કે તમને પ્રિપેર કરવા છે ભગવદ્ ગીતાના ગંભીર અભ્યાસ કરવા માટે, તમને રોજ આનું રીડિંગ કરવા માટે. જો આ 18 દિવસનો આપણે કોર્સ કર્યો, હવે આપણે 36 દિવસના કોર્સ તરફ આગળ વધી રહ્યા છીએ. આ કોર્સના અંતે તમને એવું લાગે કે ના, ભગવદ્ ગીતા મારા માટે જરૂરી છે, ભગવદ્ ગીતા મારા માટે ભગવાને કીધી છે, અને ખરેખર ભગવદ્ ગીતા મારા કામની છે. આ જ્યારે જો તમને થાય તો આનો હેતુ છે એ સિદ્ધ થાય છે આ ક્લાસનો. બાકી આમાં કઈ આપણે ગંભીર સ્ટડી આમાંય નથી કરી શકવાની, બરાબર. પણ ગંભીર સ્ટડી કરવા માટે તમને પ્રોત્સાહિત કરવા માટેના આ બધા ક્લાસ ચાલે છે, કે જેથી તમને થોડું સમજાવી પછી અહીંયા મારા ઘણા બધા એવા ભક્તો છે, જેમ કે લલિત કુમાર વેદ પ્રભુ છે, હરિસુંદર પ્રભુ છે, મીરા માતાજી છે, અને ઘણા બધા એવા ભક્તો છે કે જે રેગ્યુલર ભગવદ્ ગીતા વાંચે છે. એના ઉપર અત્યારે તમે જો તો હરિસુંદર પ્રભુ છે, નોટ ને પેન લઈને બેઠા છે, બરાબર. જ્યારે કંઈક એવું આવે તો તરત નોટ કરી રહ્યા છે, બરાબર. આપણે આટલું ગંભીર બનવાનું છે. ભગવદ્ ગીતાનો ક્લાસ આપણે એટેન્ડ કરીએ તો આપણે સ્કૂલ કોલેજમાં કેવી રીતના જાય એ રીતના ગંભીર, બરાબર. એવું નહીં કે આમ ઠીક છે હવે તો બરાબર કે હાઈલા રાખે ને ચાલ્યા રાખે ને, ઠીક છે આપણે સવારનો સમય છે, આપણે નો ડાઉટ બિઝી છીએ, હું સમજી શકું છું તમારા બધાની પોઝિશન સવારમાં 8 થી 10 વાગ્યાનો સમય છે, ખૂબ અઘરું છે, હું સમજુ. પણ જેટલા લોકોને એટલી અનુકૂળતા હોય એટલા લોકોએ નોટ અને પેન
ભગવદ્ ગીતા બાજુમાં લઈ અને જે મુદ્દાઓની ચર્ચા થાય એની ચર્ચાઓ તમે નોટ કરતા જાઓ. સાથે સાથે તમને જ્યાં પણ કન્ફ્યુઝન લાગે, બરાબર, એની એક સરસ મજાની કેવાય ક્વેશ્ચન બુક બનાવો સાઈડમાં અને પૂછતા જાઓ. લલિત કુમાર વેદ પ્રભુ પાસે એટલું મટીરિયલ છે કે લગભગ જેટલા પણ અત્યાર સુધીમાં લેક્ચર હશે અલગ અલગ ટીચરના, બધા જ ટીચરના લેક્ચર ઉપર એને પોતાની નોટ બનાવેલી છે બધે જ, બરાબર. તો આવું ગંભીર અભ્યાસક્રમ જે છે એ ખૂબ જરૂરી છે. બસ તમને એના માટે જ પ્રોત્સાહિત કરવાના છે, બરાબર. તો એવો અધ્યાય કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. તમને બધાને ખ્યાલ છે કે કેવી રીતના આ યુદ્ધની શરૂઆત થઈ. બેઝ તો આપણને બધાને ખ્યાલ છે, બરાબર. તો આપણે ત્યારે લેવલ 1 માં ચર્ચા કરી હતી કે જ્યારે યુદ્ધ એનાઉન્સ થયું તો બલરામજીએ તો ના પાડી કે ભાઈ આપણે તો બંને સાઈડમાં રિલેટિવ છે તો આપણે આમાં ભાગ લેવાનો નથી, પણ કૃષ્ણએ એમ કહ્યું કે તમારી વાત સાચી છે મોટા ભાઈ, પણ મારો મિત્ર, મારો ભક્ત અર્જુનને હું એકલો તો ના છોડી શકું ને. તમે કહેશો તો હું શસ્ત્ર નહીં ઉપાડું, પણ સલાહ આપવા માટે તો હું એની સાઈડ લઈ શકું ને. તો દાઉજી કે કઈ વાંધો નથી. ત્યારે ભગવાન બંનેને બોલાવે છે, દુર્યોધન ને અર્જુન, અને અર્જુન ને દુર્યોધન ને કહે છે કે ભાઈ બે માંથી એક સિલેક્ટ કરવાનું છે ભાઈ. એક બાજુ નારાયણ સેના છે ને એક બાજુ હું નિશસ્ત્ર હું છું, શું જોઈએ છે? ત્યારે અર્જુન ભગવાનને કહે છે પ્રભુ તમે જોઈએ છે. પહેલો ચાન્સ અર્જુનને આપ્યો હોવા છતાં અર્જુન કહે છે ભગવાન તમે જોઈએ છે. આ એટીટ્યુડ આપણો હોવો જોઈએ, ભગવાન પ્રત્યેની આ શ્રદ્ધા, આ વિશ્વાસ હોવો જોઈએ. જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં ભગવાન ઉપર આપણને શ્રદ્ધા આપણી અટલ રહેવી જોઈએ. તો આ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ જે છે એ જ્વેલ બોક્સ એટલે કે જ્વેલરી બોક્સ જેવું છે કે ઉપર એનું હાર્ડ કવર છે, નીચે એનું હાર્ડ કવર છે અને વચ્ચે ડાયમંડ, મોતી, તમે જે કિંમતી વસ્તુ કહો વચ્ચે છે. ઉપરના 6 અધ્યાય, નીચેના 6 અધ્યાય અને વચ્ચેના 6 અધ્યાય. ઉપરના 6 અધ્યાય છે કર્મયોગના છે, નીચેના 6 અધ્યાય જ્ઞાન યોગના છે, વચ્ચેના જે 6 અધ્યાય છે ભક્તિ યોગના છે. બહુ ઓછા લોકો લેવલ 1 માં આવે. રજીસ્ટ્રેશન બહુ બધું થાય પણ એમાંથી આવે કેટલા? બહુ ઓછા લોકો આવે. અને રજીસ્ટ્રેશન કરાવ્યા પછી આવનાર જે લેવલ 1 માંથી લેવલ 2 માં કેટલા આવે? બહુ ઓછા. ઘણા બધા એવા પાર્ટિસિપન્ટ છે વર્ષોથી લેવલ 1 જ કરે છે, લેવલ 2 માં આવતા જ નથી, એવાય પાર્ટિસિપન્ટ છે. ઘણા એવા પાર્ટિસિપન્ટ છે જે ભક્તિ શાસ્ત્રી સુધી પહોંચ્યા છે, બરાબર. તો ભગવદ્ ગીતાનું આ દિવ્ય જ્ઞાન તરફ આગળ આપણે વધવું છે આજે, અને એની શરૂઆત આ શંકરાચાર્યજી દ્વારા આપેલું જે મહાત્મ્ય થી આપણે કરીએ છીએ, જેમાં આપણે લેવલ 1 માં પણ કર્યું છે. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત પુમાન વિષ્ણુ પાદમ વાપનોતિ ભય શોકાદિ વર્જિત. ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. 3 વસ્તુ આની અંદર આપણને શંકરાચાર્યજી કહે છે. એક તો પેલું ધ્યાનથી વાંચે, બીજું નિયમોનું પાલન કરે, બરાબર, અને ત્રીજું ભગવાન વિષ્ણુનો આશ્રય લે. જો આ 3 વસ્તુ હશે ત્યારે તમામ ભય અને ચિંતામાંથી મુક્ત થવાશે. જો ઘણા બધા ધ્યાનથી વાંચે તો છે, તમે જોયું હશે, પણ અંદર આવનારા નિયમો તો કે એની યાર અમારે લેવા દેવા નથી. આવો મત અને પંથ તમને સમાજની અંદર પણ જોવા મળશે. લોકો ભગવદ્ ગીતા ખૂબ ધ્યાનપૂર્વક વાંચે છે પણ અંદર નિયમો આવે, સાત્વિક ભોજન લેવું, એની લેવા દેવા નથી, બરાબર. અંદર નિયમો આવે ભોગ લગાડવો તો એની સાથે લેવા દેવા નથી. અંદર નિયમો આવે મનમના ભૌમત ભક્તો મધ્યાજી મામ નમસ્કરો, એની યાર લેવા દેવા નથી. અંદર નિયમ આવશે સતતમ કીર્તયંતો મામ, ભગવાનનું સતત કીર્તન કરવું. અંદર નિયમો આવશે યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી, ભગવાનના નામનો જપ કરવો, એની સાથે લેવા દેવા નથી. તો ખાલી ધ્યાનથી વાંચવું એ તો પહેલી વસ્તુ થઈ. બીજું તો કે અંદર આવનારા નિયમોનું પાલન કરવું. એટલે જો તમને લેવલ 1 માં આવ્યા ત્યારે મેં તમને કહ્યું હતું કે ભાઈ ભગવદ્ ગીતામાં જે પ્રેક્ટિકલ આવશે ને તમે કરતા જાજો સાથે સાથે. 3જા અધ્યાયથી મેં તમને પ્રેક્ટિકલ આપવાની શરૂઆત કરી હતી કે ભાઈ તમે ભોગ લગાડવાનું ચાલુ કરો. બહુ અઘરું નથી. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. કૃષ્ણ બહુ દયાળુ છે, બરાબર. આપણે વાત થઈ છે આના ઉપર વિસ્તારપૂર્વક, એટલે હું ફરીથી એમાં નથી જતો, પણ આઈ હોપ કે તમે લોકોએ ભોગ લગાડવાની શરૂઆત કરી દીધી હશે. તમે લોકો કરો છો ને? ભગવાનને ભોગ લગાડવાની શરૂઆત કરી છે? કેટલા લોકોએ કરી દીધી છે? હાથ ઊંચો કરો. ડિજિટલ કરો કે તમારો સાદો હાથ કરો કે મને દેખાય. કેટલા લોકો હરે ભોગ કૃષ્ણ લગાડે છે? પ્રભુજી. હરે કૃષ્ણ. હું લગાડું છું ભોગ, રોજે. હરી બોલ. પણ પેલા એકલું સાકર ને પાણી ને એવું જ ધરતી હતી, સમય એ પ્રમાણે હતો એ પ્રમાણે ઉજમ. અત્યારે તો એવી જ પરિસ્થિતિ છે કે સવારમાં બનાવેલું ભોજન જે બનાવું
ડુંગળી હમ. લસણ વગર તો ક્યારના છોડી દીધા છે ત્યારથી તો બરાબર. કંઠી પહેરી ત્યારથી ઓકે. એટલે કાયમ એ ધરાઈ જ દેવાનું અને પાછું એ ટિફિનમાં લઈ જવાનું એ વેરી અને ગુડ. દૂધ ધરાવવાનું બને તો ખૂબ સરસ. ફ્રૂટ ઘરમાં હોય તો એક ફ્રૂટ બી મૂકી જ દઉં પણ એ સવારમાં જ બધું થઈ જાય સવારમાં ભગવાનને એમ લાગતું છે કે બધું હામટું ધરાઈ દઉં છું પણ 9:30 જવાનો ટાઈમ હોય એટલે હું બધું ધરાઈ દઉં સેવા પૂજા કર્યા તમારી સેવા પતશે આ ચાલુ હશે ને મારે સેવા પૂજા શરૂ થશે એને એક બાજુ તમારું આ શ્રવણ કરતી જાઉં ને સેવા ચાલતી હોય હરે કૃષ્ણ થેન્ક પ્રભુ યુ. હરે હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો 100 પાર્ટિસિપન્ટ અહીંયા છે, હાથ ઊંચા થયા છે 40-45 લોકોના. અને મને એવું લાગે છે કે બીજા લોકો બિઝી હશે, કારણ કે ઘણા સમયથી જોડાયેલા છે. એટલે આઈ હોપ કે આપણે આની અંદર જે 100 ની સ્ટ્રેન્થ છે લેવલ 2 માં, તો એમાં મે બી 90% લોકો ભોગ લગાડવાની શરૂઆત કરી દીધી હશે. 90% લોકો. પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી, મારે છે ને, હું અત્યારે બાબાના ત્યાં બેબીનો જન્મ થયો છે, એટલે દીવાબત્તી તો નથી કરતો, પણ ભોગ લગાવું છું તો ચાલે? એકચ્યુઅલી તો ભોગ ના લાગે જ્યારે આપણે સૂતક હોય ઓકે. ત્યારે ઠાકોરજીને. હરે કૃષ્ણ. બરાબર. હા, હરે કૃષ્ણ. ઓકે. હરે કૃષ્ણ. ઓકે, માનસિક ભોગ લાગે એ સમય, ડાયરેક્ટ ભોગ ના લાગે, માનસિક ભોગ તમે લગાવી શકો છો. હા, ચાલો, હેન્ડ ડાઉન કરી દીધું તમે બધા. તો આ જે નિયમોનું જે પાલન જે છે એ બહુ મહત્વની વસ્તુ છે. પહેલી વસ્તુ આપણે જોઈ, ધ્યાનથી વાંચવું. બીજું, નિયમોનું પાલન. અને ત્રીજું, ઘણા લોકો નિયમોનું પાલન કરે છે પણ ભગવાનનો આશ્રય નથી લેતા, કે કૃષ્ણ છે એ જ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન છે, આવી પાછો વિશ્વાસ નથી. પ્રોબ્લેમ ત્યાં આવે છે. તો આ 3 વસ્તુનું જ્યારે કોમ્બિનેશન થાય, તો આ ગીતા મહાત્મ્યનું જે પહેલો શ્લોકમાં શંકરાચાર્યજી સમજાવે છે, ધ્યાનથી વાંચવું, નિયમોનું પાલન કરવું અને ભગવાન વિષ્ણુ, ભગવાન કૃષ્ણનો આશ્રય, ત્યારે આ જગતના તમામ ભય અને ચિંતાઓમાંથી તમે મુક્ત થઈ જશો. આ એક શ્લોકની અંદર શંકરાચાર્યજી બધું કહી દે છે આપણને. બરાબર. નિષ્ઠાપૂર્વક ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે તો ભગવાનની કૃપાથી બધા જ દુષ્કૃત્યો જે છે એનો પરિણામો એને અસર કરશે નહીં. જાણતા અજાણતા કેટલા બધા પાપ કર્મો આપણાથી થયા છે. બરાબર. એ બધાના પાપનું નિવારણ એક જ વસ્તુ છે, ગંભીરતાપૂર્વક ભગવદ્ ગીતા વાંચીને નિયમોનું પાલન કરીને ભગવાનના શરણે જવું. આ એક વસ્તુ કરવાથી અત્યાર સુધીના અનંત જન્મોના કરેલા પાપ કર્મોના દુષ્કૃત્યના પરિણામો આપણને અસર કરશે નહીં. તમે એટલા દાન કરી લઈએ, પુણ્ય કરી લઈએ, પણ પાપ કર્મમાંથી બચી નથી શકતા. આપણે કર્મના સિદ્ધાંત ભણી ગયા છીએ. બરાબર. પુણ્ય કરવાથી પાપ, બરાબર, ડિલીટ નથી થતું, બેલેન્સ નથી થતું. ઘણા લોકોને આ કન્ફ્યુઝન હંમેશા રહે છે. બરાબર. કે ભાઈ પાપનો પૈસો આવે તો એમાંથી સપ્તાહ કરી નાખીએ. બરાબર. કે ભાઈ એમાંથી થોડું ગાયું માટે લીલું નાખી દઈએ, દાન કરી દઈએ. તો ભાઈ પાપનો પૈસો હતો, કાળા બજારનો પૈસો હતો, થોડું ભગવાનને દાન કરી દઈએ મંદિરમાં. પણ એ ઠીક છે, સુકૃતિ મળે છે, એનાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. પણ પાપ કર્મ તમારું નીલ થતું નથી, એના ફળ હંમેશા ભોગવવા પડે છે. પણ આ એક રસ્તો છે. જાણતા અજાણતા થયેલા બધા જ પાપ કર્મો જે છે, બરાબર, એમાંથી બહાર નીકળવાનો એક રસ્તો અહીંયા આપ્યો છે. એ છે ભગવદ્ ગીતાને ગંભીરતાપૂર્વક વાંચી અને એના નિયમોનું પાલન કરી અને ભગવાનનું શરણ લેવું. રોજ પાણીમાં સ્નાન કરીએ, બરાબર, આપણી જાતને સ્વચ્છ કરીએ, ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગામાં એકવાર સ્નાન કરીએ, ભૌતિક જીવનના ભવસાગરમાંથી આપણે બહાર નીકળી જઈશું. બરાબર. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે. જો લોકો મહાકુંભમાં જાય છે, હજારો લોકો, લાખો લોકો જાય છે, ગંગાજીમાં સ્નાન કરે છે ને, હર હર ગંગે જય હો, પ્રયાગરાજ કી જય. બધું બરાબર છે, સારું છે. પાપ કર્મ નાશ પામે છે, ગંગાજીમાં શક્તિ છે તમારા મારા પાપ કર્મને દૂર કરવાની. પણ પ્રોબ્લેમ એ છે કે ત્યાંથી પાછા ઘરે આવીએ તો હતા એ નહીં. થાય છે કે નહીં? ત્યાંથી આવીને બધા ઘરે આવીને સંતો મહંતો બની ગયા, સત્વ ગુણની અંદર આવી ગયા, કાળા બજાર છોડી દીધું, ખોટું બોલવાનું છોડી દીધું, સાત્વિક જીવન જીવવાનું ચાલુ કરી દીધું, પાન માવા બીડી તમાકુ વ્યસન નોનવેજ ઈંડા છૂટી ગયા? નથી છૂટતા લોકોને. શું કામ? તો કે પાપ કર્મ તો દૂર થાય પણ પાપ કરવાની વૃત્તિ દૂર થતી નથી. કારણ કે ભગવાનના ચરણ કમળમાંથી નીકળ્યા છે ગંગાજી, નો ડાઉટ પાપ કર્મો આપણે તોડી શકે છે, પણ ભગવાનના મુખમાંથી જે ગંગાજી નીકળ્યા છે એનું નામ ગીતા છે. ઓલા ચરણ કમળમાંથી નીકળ્યા છે અને આ મુખમાંથી નીકળ્યા છે, એનું નામ ગીતા છે. અને એ ભગવદ ગીતા જે છે સંપૂર્ણ વૈદિક સાહિત્યનો સાર છે. આને કોઈ વાંચી લે તો પાપ કર્મ તો ઓટોમેટિક એના દૂર થઈ જશે, પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ પાપ કરવાની વૃત્તિ જતી રહેશે. પાપ કરવાની વૃત્તિ જ જતી રહેશે. આ મહત્વની વસ્તુ છે. બરાબર.
એટલે ભગવદ્ ગીતા વાંચી અને પછી તમે જયારે ગંગાજીમાં સ્નાન કરવા જાઓ તો તમારો આખો એટીટ્યુડ જુદો છે. અત્યારે લોકો જાય છે મોટા ભાગે મોક્ષની કામનાથી થાય છે ને, કે ભાઈ એ સમયે સમુદ્ર મંથન થયું હતું ને ત્યાં અમૃત પડ્યું હતું, એટલે અમુક ફિક્સ સ્નાનના દિવસોમાં લોકો સ્નાન કરે. શું કામ? તો કે બસ મોક્ષ મળી જાય. ભગવાનના ભક્તોને મોક્ષની કોઈ કામના નથી. તો માંગે જન્મ જન્મના અવતાર, ન ધનમ ન જન્મ, બરાબર, ન સુંદરીમ કવિતામ વા જગદીશ કામય મમ જન્મની જન્મની. મોક્ષની ક્યાં કામના છે? મમ જન્મની જન્મની. તો આપણે મહાકુંભમાં નહીં જવાનું? જવાનું ને, આપણે મહાકુંભમાં જવાનું ભક્તોના, સાધુ સંતોના સેવાના એટીટ્યુડ થી જવાનું, બરાબર, અને સૌથી ઇમ્પોર્ટન્ટ ભગવદ્ ગીતાના પ્રચારના એટીટ્યુડ થી થવાનું. ત્યાં જઈને એવું આપણો ગોલ એ ના હોવો જોઈએ કે ત્યાં જઈને ગંગાજીમાં સ્નાન કરીને પાપ કર્મ દૂર થઈ જાય મને મોક્ષ મળી જાય. ભક્તોના ગોલ ના હોવો જોઈએ. ભક્તોનો ગોલ હોવો જોઈએ કે સાથે 10 ભગવદ્ ગીતા લેતા જઈએ, સાથે 20 નાની પુસ્તક લેતા જઈએ, બરાબર, અને જે કોઈ પણ મળે, કરોડો લોકો છે ત્યાં તો, બરાબર, એને ભગવદ્ ગીતા આપીએ, બરાબર, પ્રસાદ લેતા જઈએ, 5 કિલો 10 કિલો કઈક એવી વસ્તુ બનાવીએ જે આપણને પોતાને પણ પરવડે એવી હોય, ભગવાનને ભોગ લગાડીએ, નાના નાના એના કેવા પાર્સલ બનાવીએ, બરાબર, ઠેલો ભરીને લેતા જઈએ. જે કોઈ જીવ આવે, ભગવાન અહીંથી પ્રાર્થના કરીએ કે જે કોઈ જીવના હૃદયમાં જાય પ્રસાદ, એને તમે વૈષ્ણવ બનાવજો, ભક્ત બનાવજો. આ એટીટ્યુડ સાથે, માત્ર કૃષ્ણ ભક્તિના પ્રચારના એટીટ્યુડ સાથે, કારણ કે ઓપોર્ચ્યુનિટી છે, લાખો કરોડો લોકો એક જગ્યાએ ભેગા થાય છે, બરાબર, તો પ્રચાર સુગમ થાય. આપણું ઇસ્કોન પણ ત્યાં છે, પ્રસાદ વિતરણ અવિરતપણે ચાલે છે, બુક ડિસ્ટ્રીબ્યુશન અવિરતપણે ચાલે છે, પણ એટીટ્યુડ શું છે? તો કે સેવા. મોક્ષની કામનાથી આપણે નથી જતા, કારણ કે ભગવદ્ ગીતા વાંચવાથી ભગવાન મોક્ષ તો એમને આપે છે, કઈ બહુ મોટી વાત નથી. મોક્ષની કોઈ કામના નથી, કારણ કે ભગવદ્ ગીતા સંપૂર્ણ વૈદિક ગ્રંથોનો સાર છે, ભગવાન દ્વારા પોતાના દ્વારા બોલાયેલી છે. તો ગંગાજીનું પાણી પીવે તો મુક્તિ પ્રાપ્ત થાય, તો ગીતા, ભગવદ્ ગીતા રૂપી અમૃતનું પાણી પીવે, બરાબર, તો શું થાય એની ગતિ? વેસ્ટર્ન માર્ક મૂકે છે સ્વયં. કોણ? શંકરાચાર્યજી, બરાબર ને. તો આ ભગવાનજી શ્રી કૃષ્ણ દ્વારા અપાયેલું અમૃત, જેને ગીતોપનિષદ તરીકે પણ ઓળખવામાં આવે છે, તમામ ઉપનિષદોનો સાર છે. વેદોનો સાર ઉપનિષદ, ઉપનિષદોનો સાર શ્રીમદ ભગવદ્ ગીતા કીધું છે, એટલે એને ગીતોપનિષદ પણ કહેવાય છે. અને કહેવાય કે ઉપમા આપી છે, ગાય ભગવદ્ ગીતા અને ગ્વાલ બાલા કૃષ્ણ, અને એ ગાયને દોહી રહ્યા છે. અને એનું જે અમૃત જે છે, અર્જુનને તો દૂર બાંધ્યા છે વાછરડા તરીકે, અર્જુન માટે નથી, તમને ને મને પીવડાવવાનું છે અમૃત. ભગવાન એના માટે આ ભગવદ્ ગીતા રૂપી ગીતોપનિષદને દોહી રહ્યા છે, બરાબર. એટલા માટે સ્વયં શંકરાચાર્યજી કહે છે કે એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ, એકો દેવો દેવકી પુત્ર એવ, એકો મંત્ર તસ્ય નામાની યાની, કર્માપી એક તસ્ય દેવસ્ય સેવા, બરાબર. અને એ ભગવાન શ્રી કૃષ્ણની મહાનતા સ્વયં શંકરાચાર્યજી સમજાવે છે. 700 શ્લોક, 574 ભગવાન કૃષ્ણ દ્વારા, અર્જુન દ્વારા 84, સંજય દ્વારા 41, અને ધૃતરાસ દ્વારા 1 શ્લોક આવી રીતના બોલાય. અને અલગ અલગ 3 વિભાગમાં વહેંચાલી આ ભગવદ્ ગીતા. હવે કેવી રીતના ભગવદ્ ગીતા બોલવામાં આવી એની જે ચર્ચા જે છે એ અહીંયા કરવામાં આવી છે. એક જ મિનિટ. હરે કૃષ્ણ. થેન્ક યુ. સોરી. તો હવે ભગવદ્ ગીતા કેવી રીતના બોલવામાં આવી, તો થોડુંક આપણે બેકગ્રાઉન્ડ તૈયાર કરી લઈએ કે કુરુ વંશની શરૂઆત, આમ તો તમે જુઓ તો જૂનું મહાભારત તમે લોકો જોયું હોય ને, તો દુષ્યંત અને શકુંતલાના પુત્ર ભરત રાજા, ત્યાંથી એ મહાભારત શરૂઆત થાય છે, જૂનું મહાભારત. ઇવન ટીવી સિરિયલ ની વાત કરું છું. આપણે ગ્રંથો વાંચવામાં તો આપણે બધા પાછા પડીએ છીએ ને, રીડિંગમાં તો આપણે ક્યાં એટલી બધી રુચિ હતી, એટલે હું તમને એની વાત કરું છું. દુષ્યંત અને શકુંતલાથી શરૂઆત થઈ, અને એ કુરુવંશમાં આગળ એક રાજા આવ્યા, શાંતનુ નામના રાજા. શાંતનુ રાજા પૂર્વ જન્મની અંદર મહાભિષેક નામના એક તપસ્વી રાજા હતા, અને ઉચ્ચ લોકની અંદર નિવાસ કરતા હતા. એક સમયે બ્રહ્માજીના લોકમાં, સત્યલોકમાં એમને જવાનું થયું. બ્રહ્માજી દ્વારા કઈક કેબિનેટની મીટિંગ બોલાવી હશે, કે બધા ઉચ્ચ જીવાત્માઓને બોલાવીને કંઈક કામ સોંપવાની વાત હશે, જેમાં સ્વયં શાંતનુ પણ હતા અને ગંગાજી પણ હતા.
તમને ખબર છે ને, ગંગાજી એક તો તરલ સ્વરૂપે આપણી સામે છે, અને બીજું ગંગાજી એક મૂર્તિમાન સ્વરૂપે દેવી પણ છે. આ તો ખ્યાલ છે ને. જેમ તુલસીજી આપણી સામે એક સૂપ તરીકે છે અને તુલસીજી દેવી તરીકે પણ છે. એના બે સ્વરૂપ છે, બરાબર, દિવ્ય સ્વરૂપ છે, બરાબર. તો આવી રીતના ગંગાજી ત્યાં મૂર્તિમાન સ્વરૂપે ઉપસ્થિત હતા બ્રહ્માજીના લોકની અંદર. પણ મહાભિષેક જે નામના રાજા, એમની આંખ ગંગાજીની સામે મળી ગઈ. બંને એક સામે જોતા હતા, અને આ દ્રશ્ય બ્રહ્માજી દ્વારા જોવાયું. બ્રહ્માજી થોડી વાર પૂરતા કોપાયમાન થયા, અને બ્રહ્માજીએ શ્રાપ આપ્યો, આટલી મહત્વની કેબિનેટની મીટિંગ છે, તમારું ધ્યાન નથી, બરાબર. તો બ્રહ્માજી થોડા કોપાયમાન થયા અને શ્રાપ આપ્યો કે જાઓ, તમારો જન્મ મૃત્યુ લોકની અંદર થશે. અહીંયા જન્મ લેવો એ શ્રાપ બરાબર છે. આના ઉપરથી તમને ખ્યાલ આવે છે કે મનુષ્ય લોકની અંદર અહીંયા જન્મ લેવો એ શ્રાપ બરાબર છે. તમને જ્યાં મને મજા આવે છે એ શ્રાપિત બરાબર જન્મ છે. તો ગંગાજીએ ખૂબ દયાની યાચના કરી કે ભાઈ ક્ષમા કરી દો, તમે તો બરાબર ઋષિ મુનિ છો, સ્વયં બ્રહ્મા છો, બરાબર, તો તમે તો ખૂબ કૃપાળુ છો, તો તમે દયા કરો. ત્યારે બ્રહ્માજી કહે છે કે વાંધો નહીં, તમારા 8 પુત્રો થશે, પછી તમે પાછા આવશો, બરાબર. તો એવી રીતના ગંગાજી છે, આપ કહેવાય મૃત્યુ લોકની અંદર, પૃથ્વી લોકની અંદર એમનો જન્મ થયો. સામે શાંતનુ, બરાબર, એમનો પણ જન્મ થવાનો છે. તો હવે શાંતનુના જે પિતાજી પ્રતિપા રાજા, એ સમયે પૃથ્વી ઉપર એમનું રાજ હતું. મહાન તપસ્વી રાજા હતા પ્રતિપા રાજા, અને એમને કોઈ પુત્ર નહોતા. તો ત્યાં તપશ્ચર્યા કરી રહ્યા હતા એ જંગલની અંદર. એમાં ગંગાજી પ્રગટ થઈ ચુક્યા હતા, અને ગંગાજી આ પ્રતિપા રાજાને જોઈને મોહિત થઈ ગયા, અને એમના ખોળામાં બેસી ગયા, જમણી બાજુએ, જમણા ખોળામાં. તો પ્રતિપા રાજાની તપશ્ચર્યા તૂટી, અને આંખ ખોલી તો જોયું કે જમણા ખોળામાં એક સુંદર મજાની કન્યા બેઠી છે. તો ગંગાજીએ કહ્યું, મેરેજ માટેની પ્રપોઝલ મૂકી, પણ જે પ્રતિપા રાજાએ કહ્યું કે નહીં નહીં, મારો પુત્ર આવશે, બરાબર, એ તમારી સાથે મેરેજ કરશે, એ યોગ્ય છે. તમે મારા જમણા ખોળામાં બેઠા છો, તમે મારા દીકરી સમાન છો, પુત્ર વધુ સમાન છો, બરાબર. તો એ ગંગાજી ત્યાંથી જતા રહે છે. થોડા સમયની અંદર ત્યાં શાંતનુ રાજા પ્રગટ થાય છે, બરાબર. જે આપણે વાત થઈ એમ, જે આગળ મહાભિષેક હતા, શાંતનુ રાજા પ્રગટ થાય છે, અને શાંતનુ રાજા મોટા થાય છે, અને પછી ફરીથી ગંગાજી સાથે એમનો મેળાપ થાય છે શાંતનુ રાજાનો, અને બંનેની આંખ મળે છે, અને બંનેને પ્રેમ થાય છે. ગંગાજી મેરેજની પ્રપોઝલ મૂકે છે, શાંતનુ રાજા પ્રપોઝલ મૂકે છે. તો ગંગાજી શરત મૂકે છે કે હું લગ્ન પછી જે કઈ કરું તો એમાં તમારે કઈ ઇન્ટરફિયરન્સ તમારું જોઈએ નહીં. અત્યારના ઘણા બધા શરત મૂકતા હોય છે ને કે ભાઈ હું મારી રીતના સ્વતંત્ર હોવો જોઈએ. ત્યારે ગંગાજી આવી શરત મૂકી હતી શાંતનુ રાજાને, બરાબર. તો વાંધો નહીં, લગ્ન થયા બંનેના. હવે લગ્ન તો થયા, અને પહેલું સંતાન થયું તો ગંગાજીએ સંતાનને લઈ અને વહાવી દીધું, બરાબર, નદીમાં. બીજું સંતાન થયું, વહાવી દીધું. હવે વાત તો શરત એ હતી કે ઇન્ટરફિયરન્સ કરશો તો હું જતી રહીશ, એ જ ક્ષણે હું તમારું ઘર છોડીને જતી રહીશ, બરાબર. શાંતનુ રાજા કઈ બોલતા નથી, વચનબદ્ધ છે. 1 સંતાન, 2 સંતાન, 3 સંતાન, 4 સંતાન, 5 સંતાન, 6 સંતાન, 7 સંતાનને વહાવી દે છે. 8મું સંતાન જયારે આવે છે, બરાબર, શાંતનુ મહારાજ અને ગંગાજીનું, ત્યારે ગંગાજી જયારે લઈને વહાવા માટે જાય છે, મંત્રીઓ ખૂબ મેણા ટોણા માળે છે રાજાને, બરાબર. અને રાજા શાંતનુ પાછળ જઈને ગંગાજીને રોકે છે કે બહુ થયું, હવે આ ચાલશે નહીં, બરાબર, મારે આનું કારણ જાણવું છે, અને આ હું કરવા નહીં દઉં. ત્યારે ગંગાજી કહે છે કે આપણે વાત થઈ હતી, તમે રોકશો તો હું જતી રહીશ. તો ગંગાજી 8મો પુત્ર લઈને ત્યાંથી જતા રહે છે, બરાબર, 8મા પુત્ર લઈને. તો આપણે પ્રશ્ન થાય, ગંગાજી આવું શું કામ કર્યું હશે? 7 પુત્રોને પેલા વહાવી દીધા, બરાબર. તો આપણે હજી થોડાક ભૂતકાળની અંદર જઈએ તો આગળ જે આ 8 પુત્ર જે આવ્યા, બરાબર, એ કોઈ સામાન્ય નથી. 8 વસુઓ છે. 33 કોટી દેવતાઓમાં 8 વસુઓ જે છે, એ 8 વસુઓ. એક સમયે 8 વસુઓમાંથી મુખ્ય વસુ પ્રભાસ, બરાબર, એમના પત્નીને ગુરુ વશિષ્ઠની ગાય બહુ ગમતી હતી. તો ગાયને માગવાને બદલે એ લોકોએ એવું કર્યું કે વશિષ્ઠજીની ગાય રાત્રે ચોરી કરીને લાવ્યા, બરાબર. હવે વશિષ્ઠજીને ખબર પડી ગઈ કે મારી ગાય છે, ચોરી કરીને લઈ ગયા છે. વશિષ્ઠજીએ ધ્યાનમાં બેસીને જોયું કે આ 8 વસુઓનું કામ છે. વશિષ્ઠજીએ શ્રાપ આપ્યો કે જાઓ, તમારા મૃત્યુ લોકમાં તમારો જન્મ થશે, બરાબર. હવે પાછા 8 વસુ કે વશિષ્ઠજીના શરણોમાં આવી ગયા કે અમને ક્ષમા કરી દો, ભૂલ થઈ ગઈ.
બરાબર, તમે આ શ્રાપમાંથી મુક્તિ આપો. ત્યારે વશિષ્ઠજી કહે છે કે આમાં સૌથી આગળ કોણ હતું, મોખરાનું સ્થાન કોણ હતું આ બધું થયું એમાં? તેમાં પ્રભાસનું નામ આવ્યું. એટલે 7 જે વસુઓને કહ્યું તમારો જન્મ તો થશે, પણ જન્મતા વેત પાછા તમારું મૃત્યુ થઈને તમે પાછા તમારા લોકમાં જતા રહેશો. પણ 8મા વસુ એટલે કે પ્રભાસ, તમારે પૃથ્વી ઉપર લાંબો સમય વ્યતીત કરવો પડશે. એ બીજું કોઈને આગળ ભીષ્મદેવ બને છે એ. બરાબર, 8મા વસુ પ્રભાસ. બરાબર, તો આવી રીતના ગંગાજી પુત્રને લઈને જતા રહ્યા છે. શાંતનુ રાજા ફરીથી એકલા થઈ ગયા છે. એક દિવસ નદીના કિનારે શાંતનુ રાજા જાતા હોય છે. સુંદર મજાની સુગંધ એને એટ્રેક્ટ કરે છે, અને સુગંધની પાછળ જતા જતા એ જાય છે તો એક ઝૂંપડીની અંદર એક માછીમારની કન્યા સત્યવતીને જોવે છે અને ખૂબ ગમી જાય છે શાંતનુ રાજાને. સત્યવતીને કહે છે કે મારી સાથે લગ્ન કરો. સત્યવતીના પિતાજી શરત મૂકે છે કે લગ્ન તો કરે, પણ એક શરત છે. બરાબર, તો કે શું? એટલે આની પેલા પ્રસંગ એ બન્યો કે આ જે સત્યવતીને મળ્યા એની પેલા એક દિવસ શાંતનુ રાજા જયારે જતા હોય છે ત્યારે એક વીર યોદ્ધા છે, ગંગા નદીને રોકી શકે એવી ક્ષમતા ધરાવનારો યોદ્ધાને જોવે છે. ત્યારે ઓળખી જાય છે કે આ બીજું કોઈ હોવું ન જોઈએ, મારો પુત્ર હોવો જોઈએ. ત્યારે ગંગાજી પ્રગટ થાય છે અને એ દેવવ્રત નામના એમના 8મા પુત્રને સોંપે છે. ભીષ્મદેવનું પહેલા નામ દેવવ્રત હતું, દેવવ્રતને સોંપે છે. દેવવ્રત ઘરે જાય છે અને પછી આ શાંતનુ રાજા છે આ સત્યવતીને મળે છે. પણ સત્યવતીના પિતાજી પ્રપોઝલ મૂકે છે કે ભાઈ લગ્ન તો કરવું, પણ મારી પુત્રીના સંતાનનું ભવિષ્ય શું? કારણ કે તમારે ઓલરેડી એક મોટો પુત્ર છે દેવવ્રત, રાજા તો એ બનશે. બરાબર, તો મારી પુત્રી તો દાસી સમાન રહેશે અને એના પુત્રોનું કોઈ સ્ટેટસ નહીં રહે, કોઈ રાજ્ય નહીં મળે. તો શાંતનુ રાજા તો એમાં સંમત થતા નથી અને જતા રહે છે. ખૂબ દુઃખી થાય છે અને દેવવ્રતને ખબર પડે છે કે પિતાજી ખૂબ દુઃખી છે, જાણવાની કોશિશ કરે છે અને એ જાણતા ત્યાં જાય છે, સત્યવતીને મળે છે. શું થયું? તો કે ભાઈ આવી રીતના શરત મૂકી છે પિતાજીએ. તો કે બસ આટલી જ વાત છે. એમ કરીને દેવવ્રત છે ત્યાંથી ગંગા નદીના પ્રવાહમાંથી પાણી હાથમાં લઈ અને તરત જ પ્રતિજ્ઞા લે છે. બરાબર, કે હું આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીશ. બરાબર, અને મારા કોઈ સંતાન નહીં થાય અને હું આજીવન હસ્તિનાપુરની જે ગાદી છે એનું રક્ષક બનીને રહીશ. બરાબર, કારણ કે ભીષ્મદેવે પહેલા તો એમ કહ્યું કે મારા પુત્ર રાજા નહીં બને એનું વચન આપું છું. બરાબર, તો ફરીથી કહે છે કે તમારા પુત્ર નહીં બને પણ એના પુત્ર તો બનશે ને રાજા. તમે રાજા નહીં બનો, તમારા પુત્ર એના પુત્ર તો બનશે. તો કે હું આજીવન બ્રહ્મચર્યનું વ્રત લઉં છું. અને આ જે પ્રતિજ્ઞા લીધી એને ભીષ્મ પ્રતિજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. ભીષ્મ એટલે એના ઉપરથી નામ ભીષ્મદેવ પડ્યું. બરાબર, આ રીતના ભીષ્મદેવ અને પછી એમના લગ્ન થયા સત્યવતી અને શાંતનુ રાજાના. બરાબર, સત્યવતી. હવે આ સત્યવતી જે બન્યા એની પહેલાનું નામ હતું મત્સ્યગંધા. હવે એના પહેલાની વાત છે કે એક વખત એક ઋષિ નદી કિનારે બોટમાં બેસે છે. ત્યારે આ મત્સ્યગંધા જે બોટ ચલાવતા હોય છે એ ઋષિ એટલે પરાશર મુનિ. પરાશર મુનિ એ બોટમાં બેસે છે. મત્સ્યગંધામાંથી એક દુર્ગંધ આવતી હોય છે. બરાબર, અને એ પરાશર મુનિ બરાબર એમને પોતાની યોગ શક્તિથી એના શરીરની અંદર સુગંધ પ્રસરાવે છે. પછી એનું નામ સત્યવતી બને છે અને બેના યોગ શક્તિના બળે એક પુત્ર પ્રાપ્ત થાય છે જેનું નામ વેદવ્યાસ. બરાબર, તો આ મત્સ્યગંધા અને પરાશર મુનિ એટલે કે સત્યવતી અને પરાશર મુનિના પુત્ર વેદવ્યાસ. અને એ એમના જ પછી આગળ અને કૌમાર્ય એમનું અટલ રહેશે, કારણ કે આપણા જેવું નહોતું. બરાબર, જેવી રીતના આપણે ખબર છે કુંતી મહારાણીના લગ્ન પહેલાના પુત્ર કર્ણ છે, પણ કૌમાર્ય અટલ રહ્યું. બરાબર, એવી રીતના આમનું પણ એવું હતું. અને સત્યવતી અને શાંતનુના લગ્ન થયા. બરાબર, અને આની પેલા શાંતનુ ને ગંગાજીના પુત્ર તરીકે ભીષ્મદેવ આવી ગયા છે. હવે શાંતનુ અને સત્યવતીના લગ્ન થયા. લગ્ન બાદ એમના 2 પુત્ર થયા, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. હવે રાજા તો આ 2 માંથી એકને બનાવવાની વાત થઈ ગઈ હતી ને, ચિત્રાંગદ અને વિચિત્રવીર્ય. પણ પ્રોબ્લેમ એ થયો કે ચિત્રાંગદ ને વિચિત્રવીર્ય આમ તો 2 બીમાર રહેતા હતા. એમાં ચિત્રાંગદનું ડેથ તો બરાબર થઈ જાય છે યુદ્ધમાં અથવા તો બરાબર બીમારીના કારણે. અને વિચિત્રવીર્ય જે છે ખૂબ બીમાર અને નિસ્તેજ રહે છે. તો એમની સાથે લગ્ન કરવા માટે કોઈ રેડી થતું નથી. ત્યારે ભીષ્મદેવની જે પ્રતિજ્ઞા હતી ને કે ભાઈ આમને રાજા બનાવશે, પણ લગ્ન કોઈ કરે નહીં તો આગળ જતા કોણ રાજા બને, તો રાજ્યનું રક્ષણ કેવી રીતના થાય? તો એ સમયે કાશીના રાજાએ બધાને ઇન્વિટેશન મોકલ્યું હતું કે એમની 3 પુત્રી જે હતી એમના માટે સ્વયંવર. તો ભીષ્મદેવ જાય છે કાશી ઉપર અને ત્યાં ચડાઈ કરે છે અને 3 પુત્રી અંબિકા અને અંબાલિકાને જીતીને લઈ આવે છે.
બરાબર. એમાં અંબિકા અને અંબાલિકા તો માની જાય છે, પણ અંબા છે માનતા નથી. અંબા ચોખ્ખું કે છે કે તમે જીતીને આવ્યા તો હું તમારી સાથે વિવાહ કરીશ. કોની સાથે? ભીષ્મદેવ સાથે. પણ ભીષ્મદેવ કે હું તો બે બ્રહ્મચારી છું, મેં તો વ્રત લીધું છે. બરાબર. તો પછી તમે જીતીને શું કામ આવ્યા? બરાબર. એની સાથે ખૂબ બરાબર વાક્ય યુદ્ધ થાય છે. અને પછી એમ કહે છે, એક કામ કરો, તમે મારા ગુરુ મહારાજને મળો. તો એમના ગુરુ મહારાજ એટલે ભગવાન પરશુરામજીને મળવા જાય છે. અને પરશુરામ પણ ક્રોધિત થાય છે ભીષ્મદેવ ઉપર. બંને વચ્ચે યુદ્ધ થાય છે, ભીષ્મદેવ અને પરશુરામ વચ્ચે. બરાબર. અને પછી શિવજી છે એ મીડિયેટર બને છે, અને જે અંબા જે છે એને વરદાન આપે છે. એકચ્યુઅલી અંબા નક્કી કરે છે કે ભીષ્મદેવનું પતન હું કરીશ. બરાબર. એને મારું પતન કર્યું છે, હું એનું પતન કરીશ. તો એ શિવજી દ્વારા એને વરદાન પ્રાપ્ત થાય છે અંબાને. અને એ જ અંબા જે છે આગળ શિખંડી બનીને આવે છે યુદ્ધ ભૂમિ ઉપર, અને જેના દ્વારા ભીષ્મદેવનું મૃત્યુ થાય છે. ઓકે. તો હવે અંબિકા અને અંબાલિકા જે માની જાય છે, બરાબર, એમના લગ્ન વિચિત્ર વીર્ય સાથે થાય. બરાબર. તમે આ ચાર્ટ જોતા જજો. પણ પ્રોબ્લેમ એ થયો કે બંનેના કઈ પુત્ર થાય એની પહેલા વિચિત્ર વીર્યનું મૃત્યુ થઈ જાય છે. પ્રશ્ન પાછો ત્યાં જ આવીને ઉભો રહ્યો કે આગળ જતા ગાદી કોણ સંભાળે? ત્યારે સત્યવતી જે છે એમને યાદ આવે છે કે એમના પુત્ર વેદવ્યાસજી જે છે પ્રખર જ્ઞાની છે, અને નિયોગની પદ્ધતિ જાણે છે. નિયોગની પદ્ધતિ દ્વારા, બરાબર, તો ભીષ્મદેવને કહે છે કે વેદવ્યાસજીને લઈ આવો. વેદવ્યાસજી આવે છે, ને વેદવ્યાસજી દ્વારા નિયોગની પદ્ધતિ દ્વારા વેદવ્યાસજી અને અંબિકા, વેદવ્યાસજી અને અંબાલિકા, અને વેદવ્યાસજી અને દાસી, આવી રીતના 3 નિયોગની પદ્ધતિ દ્વારા એમના પુત્ર પ્રાપ્ત થાય છે. વેદવ્યાસજી અને અંબિકા દ્વારા જે પ્રાપ્ત થાય એનું નામ ધૃતરાષ્ટ્ર. એકચ્યુઅલી વેદવ્યાસજીને જોઈને જ આ જે અંબિકા જે છે એ આંખ બંધ કરી દે છે. બરાબર. કારણ કે ઋષિ હતા, આંખ બંધ કરી દે તો પુત્ર છે આંધળો આવે છે. અને અંબાલિકા જે છે વેદવ્યાસજીને જોઈને પણ થરથરે છે, કંપી જાય છે. તો એનો જે પુત્ર આવે છે બીમાર આવે છે, જેનું નામ પાંડુ. બરાબર. અને પછી ત્રીજી વખત કહે છે સત્યવતી કે હજી એક વખત તમે જાઓ. બરાબર. તો એ જતા નથી અને દાસીને મોકલે છે. તો વેદવ્યાસજી તો ધ્યાનમાં હોય છે, આંખ ખોલે છે, સામે દાસી હોય છે. યોગના બળે એને પુત્ર પ્રાપ્ત થાય છે, વિદુરજી. તો આવી રીતના ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુર, આવી રીતના 3 સંતાનો પ્રાપ્ત થાય છે વેદવ્યાસજી દ્વારા. બરાબર. અને પછી આપણને ખ્યાલ છે ધૃતરાષ્ટ્રના લગ્ન છે ગાંધારી સાથે થાય, એમના ભાઈ શકુની. અને ધૃતરાષ્ટ્ર ને ગાંધારીના 100 પુત્ર થાય છે. એમાં દુર્યોધન, દુશાલા અને એક પુત્રી જે છે દુશાલા નામની એક પુત્રી થાય છે. ઓકે. અને પછી જે પાંડુ, બરાબર, એમના લગ્ન કુંતી મહારાણી સાથે થાય છે અને માદ્રી સાથે થાય છે. એની 2 પત્નીઓ છે. બરાબર. પાંડુ અને કુંતી અને માદ્રી, જેમાં પાંડુ અને કુંતી દ્વારા જે પુત્ર પ્રાપ્ત થયા એ યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. પાંડુ અને માદ્રી દ્વારા જે પુત્ર પ્રાપ્ત થયા એ નકુલ અને સહદેવ. આ 5 કોઈ સામાન્ય નથી, આ બધા દેવતાઓના અંશ છે. યુધિષ્ઠિર મહારાજ છે ડાયરેક્ટ યમરાજજીના અંશ છે. ભીમસેનજી છે વાયુદેવના અવતાર છે. એવી રીતના અર્જુન છે ઇન્દ્રદેવના અંશ છે. નકુલ અને સહદેવ છે અશ્વિની કુમારોના અંશ તરીકે પ્રગટ થાય છે. બરાબર. આવી રીતના અને આગળ જતા આ 5 ના પત્ની સ્વરૂપે માતા દ્રૌપદી અને અર્જુન અને સુભદ્રા બંનેના લગ્ન થાય, જેમના પુત્ર તરીકે અભિમન્યુ આવે છે. અભિમન્યુ અને ઉત્તરાના લગ્ન થાય અને પરીક્ષિત મહારાજ પ્રગટ થાય છે, જેના દ્વારા આપણે ભાગવતમ પ્રાપ્ત થયું. પરીક્ષિત મહારાજના પુત્ર જન્મે છે. બરાબર. સુભદ્રા, બરાબર, અને આ જે ભગવાનના બેન છે કૃષ્ણ અને બલરામના બેન સુભદ્રાજી. તો આ એક બેકગ્રાઉન્ડ તૈયાર થયું. બરાબર. તો આમાં થયું એવું કે જયારે કુંતી મહારાણી, એકચ્યુઅલી આમાં કેવું હતું કે ધૃતરાષ્ટ્ર રાજા બની શકે એમ હતા નહીં, અને પાંડુ રાજાને કઈ રાજ્યમાં બહુ કઈ ખાસ ઇન્ટરેસ્ટ હતો નહીં. બરાબર. તો પાંડુ રાજા છે જંગલમાં જાય છે, અને જંગલમાં એનાથી એક ભૂલ થાય છે. એક ઋષિ, મને અત્યારે નામ નથી યાદ આવતું, પણ એ ઋષિને તીરથી એને મારી નાખે છે. બરાબર. ને પછી ખૂબ એનું પ્રાયશ્ચિત સ્વરૂપે જંગલમાં જતા રહે છે, લાઈક સંન્યાસ જેવું લઈ લે છે. બરાબર. તો પછી કુંતી, માદ્રી અને પાંડુ રાજા 3 જંગલમાં હોય છે. ધૃતરાષ્ટ્ર પાછળથી કાર્યકારી રાજા બની જાય છે, અને ત્યાં દેવતાઓના અંશ સ્વરૂપે સૌપ્રથમ યુધિષ્ઠિર નો જન્મ થઈ જાય છે. અને અહીંયા ગાંધારી જે પ્રેગ્નેન્ટ હોય છે પણ જન્મ નથી થયો. અને આ એ જાણે છે કે હવે તો યુધિષ્ઠિર મોટો પુત્ર તરીકે આવી ગયો, તો રાજા પેલા બનશે. તો એક ગુસ્સામાં પોતાના પેટ ઉપર મુક્કો મારે છે ગાંધારી.
બરાબર, તો એનો ગર્ભ છે ચ્યુત થઈ જાય છે. તો ફરીથી વેદવ્યાસજી આવે છે, બરાબર, અને એ આને ધૃતરાષ્ટ્રને કહે છે કે તમે 100 મટકા લઈ આવો અને ઘીથી ભરી દો, અને એમાં 100 મટકામાં ચ્યુત થયેલો જે ગર્ભ છે, કારણ કે વેદવ્યાસજી સ્વયં જેને સંપૂર્ણ વૈદિક સાહિત્યનું જ્ઞાન આપણને આપ્યું છે, તો એને બધું જ જ્ઞાન હતું, બરાબર ને, કેવી રીતના આઈવીએફ થાય કે બધું એને જ્ઞાન હતું, મેડિકલ ટેકનોલોજી પણ એ બધી જાણતા હતા. તો એને એક ગર્ભમાંથી વિભાજિત કરીને 100 ગર્ભને એમાં સ્થાપિત કર્યા, બરાબર, મટકાની અંદર, અને એનાથી 100 કૌરવો પ્રાપ્ત થયા. કૌરવો મોટા થયા, બરાબર. પછી 5 વર્ષ જ્યારે પાંડુ રાજાનું નિધન થયું અને માદ્રીજી પાછળ સતી થયા, કુંતી મહારાણી છે એ નાના નાના 5 પાંડવો જેની ઉંમર 5-6 વર્ષની હતી એને લઈને હસ્તિનાપુર આવે છે. અત્યાર સુધી બધાને એમ હતું કે હવે મોટો પુત્ર દુર્યોધન છે તો રાજા બનશે, પણ યુધિષ્ઠિર આવી ગયા અને ત્યારથી ઈર્ષાનો ભાવની શરૂઆત થઈ, અને એ ઈર્ષાના બીજ રોપાણા દુર્યોધન દ્વારા, અને જેમાં કહેવાય કે અગ્નિની અંદર કે સમિધ હોમવાનું કામ કર્યું ધૃતરાષ્ટ્રે, સપોર્ટ કર્યો, અને ત્યારથી ખરેખર આ યુદ્ધના બીજ રોપાઈ ગયા હતા. બરાબર. તો આવી રીતના આખું બેકગ્રાઉન્ડ તૈયાર થયું, અને પછી તમને બધાને ખ્યાલ છે આગળ જતા માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું, બરાબર, અને એ જે પાંડવોનું જે જમીન ઇન્દ્રપ્રસ્થ હતું એ પણ આ લોકોએ છીનવી લીધું. 12 વર્ષનો વનવાસ અને 1 વર્ષનો અજ્ઞાતવાસ, આમ કરીને 13 વર્ષ સુધી એમને પનિશમેન્ટ મળી. પાછા આવ્યા તો પણ એમનો જે હિસ્સો આપવા માટે તૈયાર નહોતા. ભગવાને કીધું 5 ગામડા આપી દો, તો પણ તૈયાર નહોતા. તો પછી છેલ્લે યુદ્ધ કરવા સિવાય બીજો કોઈ રસ્તો વધતો નહોતો, બરાબર. તો આ કન્ડિશનમાં છેલ્લે મહાભારતની યુદ્ધની શરૂઆત થઈ, અને હવે જ્યારે યુદ્ધ ભૂમિ ઉપર એક બાજુ 7 અક્ષોહિણી સેના, એક બાજુ 11 અક્ષોહિણી સેના, આમ કરીને ટોટલ 18 અક્ષોહિણી સેના ઊભી છે, બરાબર. અને એ સમયે ભગવાન વેદવ્યાસજી આવે છે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપવા માટે, બરાબર. આપે છે એકચ્યુઅલી ધૃતરાષ્ટ્ર માટે આવ્યા હોય છે, કારણ કે એના પુત્ર થાય ને, આપણે જે ચાર્ટ પ્રમાણે જોયું એમ, તો દિવ્ય દ્રષ્ટિ આપે છે, એકચ્યુઅલી કૃપા કરવા માંગે છે કે કદાચ કઈ સમજી જાય જોઈને. તો ધૃતરાષ્ટ્ર ના પાડે છે, અને સંજયને દિવ્ય દ્રષ્ટિ આપે છે, અને સંજય દ્વારા બધું વર્ણન ભગવદ્ ગીતાનું થાય છે, બરાબર. હવે એક બાજુ કૌરવોની સેના, એક બાજુ પાંડવોની સેના ઊભી છે, ભગવદ્ ગીતાની પછી આ રીતના શરૂઆત થશે. હવે ધૃતરાષ્ટ્ર પૂછે છે, પેલા શ્લોકથી આપણે આગળ વધી રહ્યા છીએ. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવ મામકા પાંડવાશ્ચેવ કિમ કુર્વત સંજય. સંજયને પૂછે છે ધર્મ ક્ષેત્ર, આ તો ધર્મ ક્ષેત્ર છે, એવું સંજયે એ યુદ્ધ ભૂમિનું વર્ણન કર્યું કે આ જગ્યા, આ લોકેશન છે. એટલે ધૃતરાષ્ટ્રને તરત ખબર પડી ગઈ કે સાલું આ લોકેશન છે તો ધર્મક્ષેત્ર છે, બરાબર. આ લોકેશન ધર્મક્ષેત્ર છે, કારણ કે એ કુરુઓના જે મહાન, જે પ્રતાપી રાજાઓ હતા ને, એમને ત્યાં તપશ્ચર્યા કરી હતી, અને ભગવાને એમને વરદાન આપ્યું હતું કે આ ભૂમિ ઉપર, આ જગ્યા ઉપર કોઈ ધર્મનું કોઈ કામ કરશે, ધર્મની સાઈડમાં યજ્ઞ, દાન, પુણ્ય, તપશ્ચર્યા, યુદ્ધ કઈ પણ કરશે તો એનો વિજય નિશ્ચિત છે, અને એને સ્વર્ગ પ્રાપ્તિ થશે, બરાબર. હવે ધૃતરાષ્ટ્રને ખબર હતી કે એના પુત્ર કેવા છે, અધર્મી છે, કારણ કે પોતે એનો હંમેશા સાથ આપ્યો છે. નાનપણથી તમને ખબર છે ભીમને ઝેર આપી દેવું, બરાબર, બધાને હેરાન કરવા, વાણાવ્રતનો અગ્નિકાંડ, અને દ્રૌપદી માતાનું વસ્ત્ર હરણ, કેટલી વખત અજ્ઞાતવાસની અંદર હતા, વનવાસની અંદર હતા, ત્યારે અલગ અલગ પ્રકારના એટેક, આ બધું ખ્યાલ હતો ધૃતરાષ્ટ્રને. અધર્મનો સાથ આપ્યો હતો, એટલે હવે એને ભય લાગે છે, કારણ કે આ સાલું આ તો ધર્મ ક્ષેત્ર છે. ધર્મ ક્ષેત્રની અંદર જે જીતશે તો એક જે ધર્મની સાઈડમાં હોય તે, બરાબર. તો અહીંયા ભયભીત થાય છે. તો 3 વ્યક્તિ ભગવદ્ ગીતા સાંભળી રહ્યા છે. એક તો અર્જુન સંપૂર્ણ શરણાગતિના ભાવથી સમજી રહ્યા છે, તો સંપૂર્ણ સમજાઈ ગયું. બીજું સંજય સાંભળી રહ્યા છે, સાંભળતા સાંભળતા સંપૂર્ણ શરણાગતિના ભાવ સાથે સંજય છે છેલ્લે ક્લેરિફિકેશન આપી દે છે કૃષ્ણ કોણ છે. પણ ધૃતરાષ્ટ્ર સાંભળે છે પણ શરણાગતિનો ભાવ નથી, અને ભગવાન કૃષ્ણને ભગવાન ના માનવાના કારણે 700 શ્લોક ધૃતરાષ્ટ્રે પણ સાંભળ્યા, ઓથેન્ટિક પુરુષ પાસેથી પણ સાંભળ્યા, પણ સમજાયું કાંઈ નહીં, સમજાયું નહીં. એટલા માટે બહુ મહત્વની વસ્તુ છે, એક તો કોની પાસેથી સમજવું અને કયા ભાવ સાથે સમજવું, એટીટ્યુડ કયો છે, બરાબર. આ એટીટ્યુડ આપણો હોવો જોઈએ.
આપણે જ્યારે ભગવાન અહીંયા અર્જુનને સંબોધીને કઈ ચર્ચાઓ કરે તો સમજવું કે આપણા માટે છે. પહેલી વસ્તુ, આપણે અર્જુનની પાછળ ઊભા છીએ. અર્જુન આપણા વતી ત્યાં પ્રશ્ન પૂછી રહ્યા છે, આપણા બધાના કે હિતેચ્છુ બનીને. આ ભાવ સાથે આપણે સમજીએ તો આવી રીતના પહેલા શ્લોકની અંદર ધૃતરાષ્ટ્ર પૂછે છે, સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રે શું કર્યું? મારા તથા પાંડુના પુત્ર. આમ જોઈએ તો રાજા, કાર્યકારી રાજા હતા, પણ એને આવી રીતના પાર્શિયાલિટી ના કરવી જોઈએ. રાજા હંમેશા ઇમ્પાર્શિયલ હોવા જોઈએ, બરાબર. એનો ન્યાય અને એના નિર્ણય બધા માટે સમાન હોવા જોઈએ. પણ અહીંયા એવું થયું નહીં. પાર્શિયાલિટી પહેલા શ્લોકની અંદર જોવા મળી. અને એટલા માટે જ આ પહેલો શ્લોક જે છે ધૃતરાષ્ટ્ર દ્વારા બોલવામાં આવ્યો, જે એક આપણા જેવા કોમન મેનને રિપ્રેઝન્ટ કરે છે. આપણે પણ પાર્શિયાલિટી કરતા હોય ને, મારો દીકરો, બરાબર, મારું ઘર, બરાબર, મારો સમાજ, મારી સોસાયટી, મારો સમાજ, મારી સિટી, બરાબર, મારો જિલ્લો, મારું રાજ્ય, મારો દેશ, મારી જાતિ. પાર્શિયાલિટી કોમન મેનને રિપ્રેઝન્ટ કરે છે અહીંયા ધૃતરાષ્ટ્ર, બરાબર. તો શ્રી પ્રભુપાદજી પહેલા શ્લોકના તાત્પર્યની અંદરથી સમજાવવાની કોશિશ કરે છે કે જ્ઞાન ક્યાંથી લેવું જોઈએ? ગુરુ શિષ્ય પરંપરામાંથી જ્ઞાન લેવું જોઈએ. સ્વાર્થ પ્રેરિત જેટલા અર્થઘટનો હોય ત્યાંથી ક્યારેય જ્ઞાન સાંભળવું જોઈએ નહીં, બરાબર. ધંધાદારી કથાકારો પાસેથી ક્યારેય જ્ઞાન પ્રાપ્ત કરવું જોઈએ નહીં. પ્રભુપાદ પહેલા 1.1 તાત્પર્યમાં જ આ વસ્તુ સમજાવવાની આપણને કોશિશ કરે છે, બરાબર. અને આગળ આપણે વધીએ તો ભગવાનના પક્ષમાં રહેવું એ પછી ગમે એટલા રાજકીય રીતના તમે સક્ષમ હોય કે ભૌતિક રીતના તમે નિપુણ હોય દુર્યોધનની જેમ, તો પણ ભગવાનના પક્ષમાં રહેવું ને ફાયદાકારક છે. એ હજારો લાખો ગણું ચડિયાતું છે. બીજા શ્લોકની અંદર સંજય બોલી રહ્યા છે અને ધૃતરાષ્ટ્રને કહે છે, દ્રષ્ટવા તુ પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંજય બોલ્યા, હે રાજા, પાંડુ પુત્રોની સેનાને વ્યૂહ રચનામાં ગોઠવાયેલ જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. અહીં સંબોધન રાજા કરવામાં આવ્યું. આમ જોઈ તો બે રાજા નથી, ધૃતરાષ્ટ્ર પણ નથી, દુર્યોધન નથી. ધૃતરાષ્ટ્ર છે કાર્યકારી રાજા છે, દુર્યોધનનો તો હજી રાજ તિલક થયો નથી. છતાં પણ અહીંયા રાજા સંબોધન એટલા માટે કર્યું કે થોડા ઉત્સાહિત થાય, બરાબર, એની આંખ ખુલે, ઉત્સાહિત થાય, એટલા માટે સંબોધન કરવામાં આવે છે, બરાબર. તો શ્રીલ પ્રભુપાદજી તાત્પર્યમાં લખે છે કે આમ તો જે ધૃતરાષ્ટ્ર છે એ બે રીતના આંધળો છે. આંખથી તો આંધળા છે, આધ્યાત્મિક રીતે આંધળા છે. સંજય દ્વારા આટલું સમજાવવા છતાંય બરાબર કઈ સમજી શક્યા નહીં. ઓકે, તો આવી રીતના સંજય કહે છે કે આ વ્યૂહ રચના જે સામે દુષ્ટધૂમ દ્વારા જે ગોઠવાયેલી હતી, દુર્યોધને જોઈ ગુરુ પાસે ગયા અને પછી ગુરુને શું વચનો કહ્યા, આપણે બધા આમ તો ભણ્યા છીએ અને આપણે ખ્યાલ પણ છે કે શું વચનો, શું મેણા ટોણા એના દ્વારા મારવામાં આવે છે. તો આના ઉપરથી ખબર પડે કે આવી પરિસ્થિતિમાં દેવ અને અસુર જે ગુણો છે કેવા પ્રગટ થાય છે વ્યક્તિના, બરાબર. ધૃતરાષ્ટ્ર એટલે આપણને પ્રભુપાદ તાત્પર્યમાં શરૂઆત જ ત્યાંથી કરે છે. ધૃતરાષ્ટ્ર જન્મથી જ અંધ હતા અને એનો જે છોકરો છે, બરાબર, એ આંધળો જ છે. ખબર નથી પડતી કે આ સમયે એને શું કરવું જોઈએ. એટલે આગળ ત્રીજા શ્લોકની અંદર સંજય કહે છે, પશ્યેતામ પાંડુ પુત્રાણામ આચાર્ય મહતિમ ચમુમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. પશ્યેતામ, પશ્ય એટલે જુઓ, પાંડુ પુત્રાણામ, પાંડુના પુત્રોને. હે આચાર્ય, એટલે અહીંયા ગુરુ દ્રોણ ની વાત થાય છે અને આ બોલી રહ્યા છે દુર્યોધન ગુરુ દ્રોણ ને કહે છે. આચાર્યામ એટલે ગુરુ દ્રોણ. વિશાળ સેના જે વ્યુઢામ, વ્યૂહ રચનામાં જે ગોઠવાયેલી વિશાળ જે સેના છે, મહતિમ એટલે વિશાળ, બરાબર. કોને કરી છે? તો કે દ્રુપદ પુત્રેણ. દ્રુપદ પુત્રેણ એટલે કોણ છે? તો કે દ્રુપદના પુત્ર દુષ્ટધૂમ. તવ શિષ્યેણ, તમારા શિષ્ય દ્વારા, બરાબર. ધીમતા, બહુ બુદ્ધિમાન છે. અહીં એક મેણું મારવામાં આવે, આપણે લેવલ 1 માં આ વસ્તુ આપણે ભણી ગયા છીએ કે દુર્યોધનનો જે કહેવાય ને કે રાજકીય જે સ્વભાવ જે છે અને પોતાના જે ગુરુ, બરાબર, મહાન બ્રાહ્મણ સેનાપતિ કહી શકાય, ગુરુ દ્રોણાચાર્ય તરફ દોષો
કરવા માટે અંગુલી નિર્દેશ ત્યાં કરી રહ્યા છે, દોષો બતાવી રહ્યા છે, સાદી ભાષામાં કહી તો મેણા ટોણા મારી રહ્યા છે. શરૂઆત જ ત્યાંથી. બાકી અહીંયા કહી શકતા હતા ને દુષ્ટધૂમ, પણ દુષ્ટધૂમ શબ્દ વાપર્યો નથી. શબ્દ વાપર્યો છે દ્રુપદ પુત્રેણ. દ્રુપદ પુત્રેણ શું કામ? તો કે આ સ્ટોરી આપણને બધાને ખ્યાલ છે ને, કે ભૂલી ગયા છો? અચ્છા, 9:03 થઈ ગઈ છે. આપણે ગઈકાલે કીર્તન ભૂલી ગયા હતા, તો 5 મિનિટનું નાનું કીર્તન લઈ લઈએ. અચ્છા, મોના માતાજી રેડી છો? સરસ, ચાલો. 9:03 થઈ છે. 9:08 સુધી તમે કીર્તન લઈ શકો. ત્યાં સુધીમાં તમે લોકો ચેટ બોક્સમાં તમારું એટેન્ડન્સ આવી ગયું છે, તમે લોકો ભરી દેજો, અને આપણે હમણાં ત્રીજા શ્લોક તરફ ફરીથી આપણે આગળ વધીએ છીએ. ઓકે, હરે કૃષ્ણ. ફ્રેશ થઈ જાઓ, પાણી બાણી પીને પાછા આવી જાઓ ત્યાં સુધી. હરે કૃષ્ણ. પ્રભુજી કયો ને એટેન્ડન્સ લિંક મોકલે. હા, લિંક મોકલી દીધી છે, ફરીથી એક વખત મોકલશે. હરે કૃષ્ણ. જય રાધા માધવ કુંજ બિહારી, જય રાધા માધવ કુંજ બિહારી, જય ગોપી ગિરિવરધારી, જય ગોપી ગિરિવરધારી, યશોદાનંદન વ્રજ જનરંજન, યશોદાનંદન વ્રજ જનરંજન, યમુના તીરે વનચારી, જય રાધા માધવ કુંજ બિહારી, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, જય પ્રભુપદ જય પ્રભુપદ,
જગતગુરુ શ્રીલા પ્રભુ જય ગુરુદેવા જય ગુરુદેવા પતિત પાવન શીલ ગુરુદેવા જય ગૌર હરિ બોલ હરિ બોલ હરિ બોલ જય ગૌર હરિ બોલ જય ગૌર હરિ બોલ હરિ બોલ હરિ બોલ જય ગૌર હરિ બોલ જય ગૌર પ્રેમાનંદે હરિ હરિ બોલ. હરે હરે બોલ. કૃષ્ણ. થેન્ક હરે યુ કૃષ્ણ. મોના માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રોજ અલગ અલગ પાર્ટિસિપેન્ટ કીર્તન તમે રેડી કરીને આવજો. બહુ સરળ છે. હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન તમે લોકો પણ કાલે આવજો તૈયારી કરીને. તો ચાલો હવે આપણે આગળ વધશું. આ ત્રીજા શ્લોકની અંદર દ્રુપદ પુત્રને કહેવા પાછળ એક લેવલ 1 માં આપણે પ્રસંગની ચર્ચા કરીએ છીએ મહાભારતનો. તમને કોઈને યાદ છે એ પ્રસંગ? શું કામ દ્રુપદ પુત્રને કહ્યું છે અહીંયા? એની આઈડિયા કોઈને યાદ હોય તો તમે લોકો શેર કરી શકો, કહી શકો છો. ઓપન ફોર ઓલ. ચાલો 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 ચાલો. લેવલ 1 માં તો આપણે ચર્ચા થઈ ગઈ ને. શૈલેષ ભટ્ટ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ, બોલો. દંડવત પ્રણામ. ધન્યવાદ, પ્રણામ પ્રભુજી. પ્રભુજી, પ્રસંગ એવો હતો કે દ્રુપદ અને ગુરુ દ્રોણ બંને સાથે ગુરુકુળમાં ભણતા હતા. એ સમયે બંનેની મિત્રતા સારી હતી અને એ સમયે ગુરુ દ્રોણને દ્રુપદે એવું વચન આપ્યું હતું કે તમે જ્યારે બી ઇન ફ્યુચર મારી કોઈ સહાયતા લેવા માંગશો તો હું તમને મારું અડધું રાજ્ય આપી દઈશ. અને પછી જ્યારે દ્રુપદ રાજા બની ગયા અને ગુરુ દ્રોણ ગુરુ બની ગયા પાંડવોના, એ સમયે પાંડવોના બન્યા એ પહેલા, એ સમયે એમની પાસે એમનો પુત્ર જ્યારે જન્મ થયો ત્યારે પીવડાવવા માટે દૂધ પણ નહોતું. તો પછી એમણે એવી ઈચ્છા કરી કે ભાઈ મારા પુત્રને પીવડાવવા દૂધ નથી તો એ ચોખાનું ધોવણ પીવડાવતા હતા. તો એમણે પછી જઈ અને દ્રુપદ પાસે યાચના કરવાની ઈચ્છા કરી. ત્યાં પહોંચ્યા તો રાજાના દંભમાં બેઠા હતા અને એમણે એવું કીધું કે ભાઈ તારી અને મારી કોઈ મિત્રતા હોઈ ના શકે. એમણે કીધું કે આપણે મિત્ર હતા, આ રીતે સાથે ભણતા હતા અને તમે મને આ વચન આપ્યું હતું. પણ એમણે કીધું કે તારી ને મારી કોઈ મિત્રતા ના હોઈ શકે, એટલે એમને એ રીતે હળદૂત કરીને પાછા મોકલ્યા. ત્યારે એમના મનમાં એક દ્વેષ ભાવ આવ્યો અને એમણે એવું નક્કી કર્યું કે હું આને બરબાદ કરીને છોડીશ. તો એમણે પછી જ્યારે ભીષ્મ પિતામહ પાસે જઈ અને યાચના કરી કે ભાઈ હું પાંડવો અને કૌરવોને શિક્ષા આપીશ અને તમે મને અહીંયા રહેવાનું સ્થાન અને જમવા માટે વ્યવસ્થા આપો. એ થયા પછી જ્યારે શિક્ષા પૂરી થઈ તો એમણે કૌરવોને મોકલ્યા કે ભાઈ તમે જઈને, મતલબ ઓવરઓલ બધાને મોકલ્યા હતા કે ભાઈ તમે જઈને દ્રુપદને કેદ કરીને પાછા લાવો. તો પહેલા કૌરવો જાય છે, પછી પાંડવો જાય છે, એમાં અર્જુન જઈને એમને બંદી બનાવીને પાછા લાવે છે. પાછા લાવ્યા પછી ગુરુ દ્રોણ એમની અપમાન કરવા માટે એવું ઈચ્છા રાખે છે કે ભાઈ તને હવે તું બંદી થઈ ગયો છે મારો, પણ હું તને જીવતો છોડીશ કે તું આ લાંછનમાં જીવી શકે આખી જિંદગી. એટલે પછી દ્રુપદ એવી ઈચ્છા કરે છે કે હવે હું ગુરુ દ્રોણને બરબાદ કરવા માટે એક પુત્ર પેદા કરીશ અને એ પુત્ર હોય છે દ્રુપદ. એમાં એક પુત્રી હોય છે દ્રૌપદી અને દ્રુપદ પુત્ર હોય છે, ધૃષ્ટદ્યુમ્ન પુત્ર હોય છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ. કોઈને ઉમેરવું છે કઈ એડ કરવું છે આમાં કઈ? હરે કૃષ્ણ પ્રભુજી. હા બોલો બોલો. ગુરુ દ્રોણ ને ખબર હોય છે કે આ છે ધૃષ્ટદ્યુમ્નનો જન્મ છે એ એનો પોતાનો વધ કરવા માટે થયો છે, છતાં પણ એને શિક્ષણ આપે છે અને બધી વિદ્યા શીખવે છે. એટલે એની પોતાની ઉદારતા જે બ્રાહ્મણની જમાનાની છે એ બતાડે છે. અને એટલે અત્યારે આ છે દુર્યોધન છે એ એમ કહે છે કે તમારો શિષ્ય દ્રુપદ પુત્રેણ. હરે બોલ, હરે બોલ. ખૂબ સરસ, ખૂબ સરસ. વિચાર કરો એ સમયના બ્રાહ્મણની ઉદારતા કેટલી હશે. આપણે એવું લાગે કે ગુરુ દ્રોણ છે એ દ્વેષ ભાવથી દ્રુપદ સાથે બરાબર એમને કહેવાય કે આ 5 પાંડવોને મોકલ્યા, બંદી બનાવવાની વાત થઈ. પણ આમ તમે જુઓ તો તમે બીજા એક એંગલ થી જુઓ, ગુરુ દ્રોણના દ્રુપદ પ્રત્યેનો બીજો એંગલ એ છે કે જો ગુરુ દ્રોણ બરાબર એમને દ્રુપદને જીવતા ના મૂક્યા હોત બરાબર, અને વિચાર કરો કે તો ધૃષ્ટદ્યુમ્ન આવ્યા ના હોત અને માતા દ્રૌપદી પ્રગટ ના થયા હોત, કારણ કે તો એને યજ્ઞ ના કર્યો હોત દ્રુપદે પુત્ર માટે, જીવતા ના મૂક્યા હોત.
અને એ શ્રાપ ના આપ્યો હોય, બરાબર, તો આજે દુષ્ટધૂમ ના હોય. બરાબર, તો આમ જોઈએ તો ગુરુ દ્રોણની કૃપાથી, બરાબર, એમના આશીર્વાદથી, બ્રાહ્મણના આશીર્વાદથી દ્રુપદના ઘરે દુષ્ટધૂમ, કે જે ભગવાનના પક્ષેથી સહાયતા કરવા માટે લડ્યા છે, અને માતા દ્રૌપદી જેવા સતી પ્રગટ થયા છે. એટલે ઘણીવાર ઋષિ મુનિઓ જે હોય એમના ક્રોધની અંદર હંમેશા ઉદ્ધાર કરવાની ભાવના હોય છે. આની અંદર ઉપરથી જોવા મળે ગુરુ દ્રોણનો જે ક્રોધ જે છે, પણ છતાં પણ એમાં દ્રુપદનું બધા જ સંતાનો, આમ જુઓ તો બધા સંતાનો દ્રુપદના, એમની પુત્રી, બધા સંતાનો બધા જ યુદ્ધભૂમિ ઉપર છે ભગવાનના પક્ષેથી. બરાબર, તો એમાં કોઈ શંકા નથી કે આમાં જે સંતો મહંતોના જે ક્રોધ છે એ પણ કેવો હોય છે? ઉદ્ધાર કરનારો હોય છે. એટલે અહીંયા દ્રુપદ પુત્રેણ એમ કહીને તમે જે પ્રમાણે સમજાવ્યું, એક્ઝેક્ટ એ જ પ્રમાણે મેણું મારી રહ્યા છે કે ભાઈ તમે ભૂલ કરી, કારણ કે દુષ્ટધૂમ જે દ્રુપદના પુત્રનો જન્મ તમને મારવા માટે થયો હતો, અને એ તમને જે મારવા માટે જે વ્યક્તિનો જન્મ થયો હતો, એ વ્યક્તિને તમે તમારી ગુરુકુળની અંદર 18 વર્ષ 20 વર્ષ તમારી સાથે રાખ્યો, પાળી પોષીને માતા પિતા જેટલો તમે એને પ્રેમ આપ્યો, અને એને બધી જ પ્રકારની વિદ્યાઓ શીખડાવી. એટલો પારંગત એ વ્યક્તિને તમે બનાવ્યો કે આજે આપણી સામે સેના નાયક બનીને ઉભો છે. દુર્યોધન મેણું મારે છે કે તમારાથી વિશેષ બીજું કોઈ મૂર્ખ નથી. ગુરુને કહે છે કે તમે મૂર્ખ છો, અને તમારો શિષ્ય તવ શિષ્યણ ધીમતા, તમારો શિષ્ય બુદ્ધિશાળી છે, તમે મૂર્ખ છો. બરાબર, વિચાર કરો કે આપણને ખબર હોય, બરાબર, કે આ છોકરો મોટો થઈને આપણને મારી નાખવાનો છે, અને એના માતા પિતા આપણી પાસે ને મૂકી ગયા હોય 12 વર્ષ 15 વર્ષ, બરાબર, વચ્ચે મળવા કઈ ત્યાં તો ટેલિફોન હતા નહીં, સીસીટીવી કેમેરા હતા નહીં, તો બરાબર ગુરુ દ્રોણ ગમે તે કરી શકતા હતા એની સાથે, પણ એ કર્યું નહીં. બ્રાહ્મણોની ઉદારતા છે. ખબર છે કે આ વ્યક્તિ મોટો થઈને મને મારી નાખશે. બ્રાહ્મણોને ખબર હતી કે આપણે આ શરીર નથી. એટલે બ્રાહ્મણની વ્યાખ્યા શું છે? બ્રહ્મ જાનાતિ તિતિ બ્રાહ્મણ, કે જે ખરેખર બ્રહ્મને જાણે છે, જે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા, જેને બ્રહ્મ જિજ્ઞાસા થાય છે કે બ્રહ્મ એટલે શું, જીવ એટલે શું, એને ખબર છે કે આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ, અને મૃત્યુ છે શાશ્વત છે. તો એ દુષ્ટધૂમ મારે તો ઠીક છે, અને બીજા કોઈ મારે તો ઠીક છે, મારો જે કાળ છે, મારા સમય આવશે તો મને મારશે, એમાંથી મને કોઈ બચાવી શકવાનું નથી. મૃત્યુ છે શાશ્વત છે. બ્રાહ્મણોને એ સમય ખબર હતી કે મૃત્યુમાંથી બચી શકાતું નથી, ઇમ્પોસિબલ છે. તો એને આ દ્રુપદ પુત્રેણ દુષ્ટધૂમને પાડી પોષીને મોટો કર્યો, માતા પિતાનો પ્રેમ આપ્યો, એટલા માટે અહીંયા અત્યારે દુર્યોધન છે મેળા મારે છે. આને કહેવાય આસુરી બુદ્ધિ. આ સમયે એને ગુરુ પાસે જઈ અને એની પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે યુદ્ધમાં હું કેવી રીતના જીતી શકું, તમે એના માટે મને યોજના આપો. કારણ કે વિચાર કરો, દુષ્ટધૂમને ટ્રેન કરવા વાળા ગુરુ દ્રોણ જ છે ને, એની પાસે બધી યોજનાઓ છે. બરાબર, તો યોજનાઓ માંગવી જોઈએ, સન્માન કરવું જોઈએ, એના આશીર્વાદ લેવા જોઈએ, એની જગ્યાએ મેળા મારવામાં આવે છે. બરાબર, તો આવી રીતના આપણે અલગ અલગ જોઈ રહ્યા છીએ. અક્ષોની સેના એક બાજુ, 11 એક બાજુ 7 અક્ષોની સેના, ટોટલ 18 અક્ષોની સેનાનું કદ અત્યારે યુદ્ધભૂમિ ઉપર ઊભું છે. પાંડવો તરફથી, કૌરવો તરફથી. કૌરવો તરફથી અલગ અલગ તમે જોશો તો સેના નાયકો બદલતા હોય છે. ભીષ્મ, પછી દ્રોણ, પછી કર્ણ, શલ્ય અને છેલ્લે દુર્યોધન. ત્યારે પાંડવોની સાઈડમાં એક જ હંમેશા સેનાપતિ છેક સુધી રહે છે, દુષ્ટધૂમ. તો આ અક્ષોહિણી એટલે શું? એ આ મહાભારતના આદિ પર્વમાંથી લીધેલો આ ચાર્ટ છે, એના શ્લોકોમાંથી, કે અક્ષોહિણી, એક અક્ષોહિણી હોય તો એમાં 21,870 એની અંદર રથ હોય, 21,870 એમાં હાથી હોય, 65,610 ઘોડા હોય, અને 1,09,350 પગપાળા સૈનિકો હોય. આ જે કદ છે આને એક અક્ષોહિણી સેના કહેવાય. બરાબર, તો આ એક અક્ષોહિણી સેના, આટલી મોટી સેના હોય, આટલા રથ હોય તો એની ઉપર રાજા પણ હોય, આ હાથી હોય તો એના ઉપર એને કંટ્રોલ કરવા વાળા પણ હોય, બરાબર, ઘોડા હોય તો ઘોડા ઉપર બેઠા હોય એ પણ હોય આની સાથે, ખાલી ઘોડા એકલા તો હોય નહીં, અને પગપાળા સૈનિકો. તો ટોટલ તમે જો તો સ્ટ્રેન્થ કેટલી થાય. અને આ એક અક્ષોહિણી સેના, આવી તો 18 અક્ષોહિણી સેના જે છે, એક બાજુ 7 એક બાજુ 11, તો આને મેનેજ કેવી રીતના કરવી, એના માટેનું સરસ મજાનું મેનેજમેન્ટ એ સમયનું આ નીચે આપણને બતાવ્યું છે કે આખી જે અક્ષોહિણી, એક અક્ષોહિણી સેના હોય, બરાબર, એને જે કંટ્રોલ કરે એને મહાસેનાપતિ કહેવાય. આના ઉપર સેનાપતિ આવે.
બરાબર, સેનાપતિની નીચે, બરાબર, આ મહાસેનાપતિ એની નીચે, બરાબર. હવે એક અક્ષોની સેના છે એના 10 વિભાગ કરવામાં આવે તો એને અનિહિની કહેવાય. 10 વિભાગ કરવામાં આવે તો એમાં પછી 2187 જ રથ હોય અને 2187 હાથી, આવી રીતના 10 ઝુમખા બનાવવામાં આવે અને એનો એક પાછો સેનાપતિ નક્કી કરવામાં આવે જેને અનિકાધિપતિ કહેવાય. પણ આટલા બધાને આ એકલો મેનેજ ના કરી શકે એટલે એનાય ફરીથી વિભાગ કરવામાં આવે. એમ કરતા કરતા વિભાજન કરતા નાનામાં નાનું વિભાજન છે પાથી કહેવાય. એક પાથીની અંદર એક રથ, એક હાથી, 3 સૈનિક અને 5 પાયદળ હોય છે, બરાબર, નાનો પાથીપાલ. તો જ્યારે સેનાપતિ કોઈ ઓર્ડર આપે છે તો ઓર્ડર મહાસેનાપતિ પાસે, અનિકાધિપતિ પાસે, સેનાપતિ પાસે, બરાબર, એમ કરીને આગળ જાય છે અને છેલ્લે પાથીપાલ સુધી પહોંચે છે, બરાબર. એટલે એક જે કોઈ મેસેજ હોય એ છે એક સિંગલ સૈનિક સુધી પહોંચી શકવો જોઈએ કે કઈ રીતના આગળ વધવું છે. મારે બહુ ડિટેલમાં આના વિશે જાણવું હોય તો તમે જરૂર મહાભારત ખોલજો, એમાં કદાચ તમને બહુ ડિટેલમાં મળશે, બરાબર. તો જનરલી અર્ધરથી, રથી, અતિરથી ને મહારથી, આવી રીતના 4 પ્રકારના વોરિયર મહાભારતની ભૂમિ ઉપર તમને જોવા મળે. જેમાં મહારથીઓમાં તમે અહીંયા જુઓ તો અર્જુન, ભીષ્મ, દ્રોણ, કર્ણ, અશ્વત્થામા, બરાબર. અતિરથીની અંદર તમે યુધિષ્ઠિર, ભીમ, ધૃષ્ટદ્યુમ્ન, ઘટોત્કચ, સાત્યકી, યુત્સુ, આ બાજુ શલ્ય, સોમદત્ત, ભૂરિશ્રવા, બરાબર, જયદ્રથ, કૃતવર્મા, આ બધા અતિરથી. હવે મહારથીઓ હોય ને એની સામે 60,000 વોરિયર હોય અથવા એના કરતા પણ વધારે વોરિયર હોય, એટલા રથ હોય, એકલા હાથે એને મારી શકે અને મહારથી કહેવાય. અતિરથીની કેપેસિટી 10,000 વોરિયર સુધીની હોય છે, બરાબર, અથવા તો 1,000 રથ સુધીની એની કેપેસિટી હોય છે અતિરથીની. રથીની કેપેસિટી જે છે એક રથની સામે એક રથ એટલી કેપેસિટી હોય છે અને અર્ધરથી છે કમજોર યોદ્ધા કહેવાય છે. તો આવી રીતના અર્ધરથી, રથી, અતિરથી, મહારથી, આવી રીતના જે કેલ્ક્યુલેશન આખું આમાં મેનેજમેન્ટની અંદર ગોઠવાય, બરાબર. હવે આગળ ચોથા શ્લોકમાં આપણે આગળ વધીએ તો ત્યાં કહે છે અત્ર સુરા મહેશ્વાસા ભીમાર્જુન સમાયુધિ યુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથ. અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી, યુધાન, વિરાટ અને દ્રુપદ. ભીમ અને અર્જુનનું નામ પેલા આવ્યું અને એમાં સૌથી પહેલું નામ ભીમનું આવ્યું, બરાબર ને? શું કામ? આમ જોઈ તો આમાં અર્જુનનું નામ પેલા એને લેવું જોઈએ, પણ છતાં એ નામ પેલું, કારણ કે અર્જુનનું આપણે નામ જોયું હતું મહારથીમાં હતું, આગળ જોયું હતું. ભીમનું નામ અતિરથીમાં આવતું. એટલે અર્જુન ભીમ કરતા આમ બળવાન છે, કારણ કે એક સાથે 60,000 ની સેના હોય એને પણ નુકસાન પહોંચાડી શકે, ધ્વંસ કરી શકે અર્જુન. પણ છતાં ભીમ અતિરથી હોવા છતાં એનું નામ પેલા લેવામાં આવ્યું. આનું કારણ શું તમે કહો? દુર્યોધને ભીમનું નામ કેમ પેલા લીધું? હરે કૃષ્ણ. કારણ કે ભીમે પ્રતિજ્ઞા લીધી હતી ને 100 કૌરવોને મારવાની પ્રતિજ્ઞા ભીમે લીધી હતી, એમના હાથે જ મરાવાનું હતું. ભીમની 3 પ્રતિજ્ઞા હતી. 3 કઈ પ્રતિજ્ઞા હતી ભીમની? બોલો બોલો. દુશાસનની છાતી ફાડીને ચાલો, એક દર્શના માતાજી બોલ્યા કે દુશાસનની છાતી ફાડવાની. બીજું શશી માતાજી બોલો. બીજું હરે કૃષ્ણ. દુશાસનની છાતી ફાડીને જે લોહી એની અંદર દ્રૌપદીનો ચોટલો બોળવાનું, કારણ કે એ લોહીથી લોહીમાં તરબોળ કરવાનું દ્રૌપદીએ કહેલું કે દુશાસનની છાતીના લોહીથી મારો ચોટલો જો બોળાશે તો જ હું માફ કરી, તો જ હું માનીશ કે તમે આ કર્યું છે, વેર વાળ્યું. ઓકે, બીજું જિજ્ઞાસા માતાજી બોલો. બીજું એનું શું હતું? દુર્યોધનની જાંઘા તોડવી. દુર્યોધનની જાંઘા તોડી નાખવી. હા, પછી આ વિવો V3 નામ શું છે તમારું? હિરલ માતાજી બોલો બોલો બોલો. જ્યારે દ્રૌપદીનું વસ્ત્રહરણ થયું હતું ત્યારે પ્રભુજી ભીમે 3 પ્રતિજ્ઞા લીધી હતી. પહેલી પ્રતિજ્ઞા એને લીધી હતી કે ધૃતરાષ્ટ્ર 100 સપુત્રોનું વધ હું મારા હાથે કરીશ. બીજી પ્રતિજ્ઞા એની હતી કે દુશાસને જે વસ્ત્રહરણ કર્યું હતું, વાળ ખેંચીને જે દ્રૌપદીને સભામાં લઈને આવ્યા હતા, ત્યારે એને વખતે એના હાથ ઉખાડી દઈશ અને એના છાતી ચીરીને એના લોહીથી હું દ્રૌપદીના કેશ ધોઈશ. અને ત્રીજી પ્રતિજ્ઞા એમણે લીધી હતી કે જ્યારે દુર્યોધનનો વધ સૌથી અંતમાં કરીશ ત્યારે તેની જંઘા તોડીને એના મૃત્યુ પરત લઈ જઈશ.
આ 3 પ્રતિજ્ઞા ભીમે કરી હતી, એટલે એને સૌથી મોટો મહારથી કહેવામાં આવ્યો. હરે કૃષ્ણ પ્રભુજી. એટલા માટે અહીંયા પેલું નામ એનું લેવામાં આવ્યું. નામ અહીંયા ભીમનું શું કામ પેલું નામ લીધું? એના કારણે. કારણ કે દુર્યોધનને ખબર હતી કે અમારો વધ થશે તો ભીમના હાથે જ થવાનો છે, કન્ફર્મ છે. અર્જુન અમને મારવાના નથી, કારણ કે પ્રોમિસ છે ભીમે આપ્યું છે, વચન ભીમે આપી દીધું છે, તમને બધાને હું જ મારી નાખવાનો છું. એટલે તમે આખું મહાભારત જોશો તો યુધિષ્ઠિર ને બીજા બધા પાંડવો ની ફાઇટ બધા કૌરવો સાથે થશે, બરાબર, પણ બધાને અધમુઆ કરીને છોડી દેશે, કોઈ મારી નહીં નાખે. બરાબર, ભીમ, યુધિષ્ઠિર, નકુલ, સહદેવ સાથે બધાની ફાઇટ કૌરવો સાથે થઈ છે, પણ તમે જોયું હશે કે વધ છે એ માત્ર ભીમ દ્વારા જ થયો છે, વધ બીજા કોઈ નથી કર્યું. એટલા માટે અહીંયા જે દુર્યોધન સંબોધન જે કરે છે પેલું નામ ભીમનું, એટલા માટે, કારણ કે આ જે 3, બીજું દુર્યોધનને એક ખબર હતી કે આ એ જ ભીમ જે છે કે જે જરાસંઘને પણ મારી નાખ્યો હતો. જરાસંઘ એટલે કોઈ સામાન્ય નથી, તમને ખ્યાલ હશે. અહીંયા તો 18 અક્ષોની સેના છે, બરાબર. ભગવાન કૃષ્ણની સામે જયારે જરાસંઘ આવતો તો એ 21 અક્ષોની સેના લઈને આવતો, અને ત્યારે સામે ખાલી કૃષ્ણ અને બલરામ 2 જ હતા, બીજું કોઈ નહોતું. મથુરા વાસીઓને કીધું તું દરવાજા અંદરથી કરી દો બંધ, રાજાને કીધું તમે કરો આરામ, અને અમે 2 ભાઈઓ જાય છીએ. કૃષ્ણ ને બલરામ 2 રથ લઈને બહાર નીકળતા, દર વખતે જરાસંઘ 21 અક્ષોની સેના લઈને ભાઈ આવતો, અને ભગવાન 1.5 કે 2 કલાકના સમયની અંદર 21 અક્ષોની સેનાનો ખાત્મો બોલાવી દેતા હતા, બરાબર, બંને ભાઈઓ થઈને, અને જરાસંઘને જીવતો છોડી દેતા હતા દર વખતે. બલરામજીને થયું ભાઈ આવું શું કામ દર વખતે આવે છે ને અધર્મીને કેમ છોડી દે? તો કે જો એ છે ને બરાબર આપણું કામ કરે છે. જો આપણે આ બધા અધર્મીઓને ગોતવા જવા આખા ભારતભરમાંથી, આખી દુનિયામાંથી, એના કરતા આપણું છે ને આપણો રિપ્રેઝેન્ટેટિવ છે, આને જીવતો મૂકશું, હમણાં જાશે અને આખી દુનિયામાંથી પાછા અધર્મીઓને ભેગા કરશે, પાછા લઈ આવશે, પાછા આપણે માર નાખશું, પાછો જીવતો મૂકશું, પાછા અધર્મીઓને પાછા આપણે માર નાખશું. તો આપણે ખોટું વર્ક ફ્રોમ હોમ કરવું જોઈએ ને, આપણે ખોટે ખોટું બહાર આપણે ક્યાં ફરવા જવાનું બધાને ગોતવા, બરાબર. એટલે આ વર્ક ફ્રોમ હોમ ત્યારથી ચાલતું હતું, અત્યારે હમણાં કોરોનામાં આવ્યું એવું નહીં. આ કૃષ્ણજીએ ત્યારથી ઇન્ટ્રોડ્યુસ કર્યું હતું વર્ક ફ્રોમ હોમ. મથુરાના ગેટની બહાર નીકળવાનું, બધાને માર નાખવાના, પાછા અંદર જતું રહેવાનું, પાછો જરાસંઘ આવે, પાછા બધાને માર નાખવાના, પાછું અંદર જતું રહેવાનું, એકને જીવતો છોડવાનું, જરાસંઘને જાય પાછા લઈને આવે, મારી નાખે. 18 વખત આવું થયું. 18મી વખત જરાસંઘને ખબર પડી ગઈ કે આનાથી બચવું હોય તો એક જ રસ્તો છે, કારણ કે આ ગો બ્રાહ્મણ હિતાય છે, ગાય અને બ્રાહ્મણના હિતેચ્છુ છે, અને એની એ જો સામે મૂકીશું ને તો એ શસ્ત્ર નહીં ઉગામે, તો ગાય અને બ્રાહ્મણને આગળ કરે છે. બ્રાહ્મણોને બધાને કહે છે કે આ વખતે અમારા માટે યજ્ઞ કરો. જરાસંઘ કે જો આ વખતે હું હારીને આવીશ તો તમને બધાને મારી નાખીશ. બ્રાહ્મણો ભગવાનને પ્રાર્થના કરે છે, પ્રભુ રક્ષણ કરજો અમારું. તો ભગવાન કે કાંઈ નહીં, મારા ભક્તોની પ્રસન્નતા માટે મને કોઈ માન અપમાનની કોઈ કામના નથી. ભગવાન ત્યાંથી ભાગી જાય છે. અને બીજું, ભગવાનની ઈચ્છા હતી કે જરાસંઘ જેવા પાપીઓનો ઉદ્ધાર ભગવાન કરવા નહોતા માંગતા, કારણ કે ભગવાનના હાથે જેનું મૃત્યુ થાય એનો ઉદ્ધાર થઈ જાય, ભગવાન એનો ઉદ્ધાર કરવા નહોતા માંગતા. એટલે જરાસંઘનો વધ ભગવાને બરાબર નહોતો કર્યો. પછી તેમાં કાલ યવન આવે છે, તમને બધાને સ્ટોરી ખબર છે, કાલ યવન એની પાછળ જાય છે, પછી મુત્રુકંદ મહારાજ દ્વારા કાલ યવનને બાળીને ભસ્મ કરવામાં આવે, ને પછી આગળ જરાસંઘને બરાબર કે ભીમ દ્વારા મારી નાખવામાં આવે છે. બહુ સ્ટોરી બહુ લાંબી છે, પણ હું તમને ડાયરેક્ટ ઠેકીને ત્યાં લઈ ગયો છું. પણ આ જરાસંઘને મારો એટલો બધો અઘરો હતો કે એને કદાચ કાપીને 2 કટકા કરી નાખો પાછો જોડાઈ જતો હતો, બરાબર. એ જરાસંઘનો વધ ભીમે કર્યો હતો, એટલે આને દુર્યોધનને ખબર હતી કે ભાઈ આ હાહાકાર છે જે કઈ છે, બરાબર. એટલે પેલું નામ છે ભીમ, બીજું નામ સ્વાભાવિક છે અર્જુન ધનુર્ધર, બરાબર. કારણ કે આ કહેવાય કે આ યુદ્ધ એવું પેલું નહોતું કે જેમાં અર્જુન છે આની સામે ઉભા છે ને અર્જુન કઈ ડરી રહ્યા હોય એવું નથી. આની પહેલા આ યુદ્ધ આપને ખબર છે કે દ્રુપદ રાજાને પરાજિત જયારે કરવાતા ત્યારે અર્જુન જ કર્યા હતા, અને અજ્ઞાતવાસની અંદર જયારે હતા ને, રોહનલલા તરીકે અર્જુન હતા, ત્યારે પણ યુદ્ધ કર્યું હતું અર્જુને, આજ કૌરવો સામે, ત્યારે જીત્યા હતા. એટલે કઈ બહુ મોટી વાત નહોતી. એટલે અર્જુન કઈ કોઈ એમ કે ડરતા હતા સામે કર્ણ છે ને ભીષ્મ છે, ના ડરતા નહોતા, ભક્ત હતા, બરાબર, કરુણા હતી, પ્રેમ કરતા હતા. તો આવી રીતના આગળ
હવે વર્ણન કરે છે દુર્યોધન કે દુષ્ટ કેતુ છે, ચેકિતાન છે, કાશીરાજ છે, બરાબર, પુરુજીત, કુંતી ભોજસ છે. આ બધા જે છે દુષ્ટ કેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતી ભોજ છે, આવા મહાન શક્તિશાળી રાજાઓ ત્યાં ઉપસ્થિત છે, યોદ્ધાઓ પણ છે. દુષ્ટ કેતુ એટલે શિશુપાલના પુત્ર. શિશુપાલ કોણ હતા? ભગવાનને ગાળો આપવા વાળા, કોઈના છોકરા. હા, એટલે આમ કોણ? ભગવાને ગાળો આપો. આમ તો બરાબર ઓળખાય છે તો એનાથી જ ને. ભગવાન કે 100 ગાળો સુધી હું માફ કરી દઈશ, 101 થઈ તો કાર્યક્રમ પૂરો. ઈ જ ને શિશુપાલ કે બીજા કોઈ? ઈ જ છે ને? શું કહો છો? એ જ છે. બરાબર. તો શિશુપાલ ભગવાન કૃષ્ણની વિરુદ્ધ હતા, બરાબર. પાંડવો વિરુદ્ધ નહોતા, ભગવાન કૃષ્ણની વિરુદ્ધ હતા. એટલે શિશુપાલના પુત્ર જે દુષ્ટકેતુ છે આમની સાઈડમાં હતા. એટલે ભયંકર યુદ્ધમાં દ્રોણ દુષ્ટકેતુનો વધ કર્યો હતો, બરાબર. પછી ચેકિતાન જે વૃષ્ણ વંશમાં એક યાદવ હતા, પરાક્રમી મહારથી અને કમાન્ડર ઇન ચીફ ચેકિતાન. કાશીરાજ, કાશીના રાજા. પછી પુરુજીત, કુંતી ભોજ, કુંતીના ભાઈઓ, અને સભ્ય રાજા જે યુધિષ્ઠિરજીના સસરા હતા. એમની પુત્રીના લગ્ન યુધિષ્ઠિર સાથે થયા હતા. આ બધા મહારથીઓના નામ છે. પછી પરાક્રમી યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમોજા, સુભદ્રાનો પુત્ર. આ ઉત્તમોજા અને યુધામન્યુ એ કોણ છે? ખબર છે? ઉત્તમોજા અને યુધામન્યુ એની કોઈને ઓળખો છો? દ્રૌપદીના પુત્રો. કોના? દ્રૌપદી માતાના પુત્રો. નહીં. દ્રૌપદી માતા સુભદ્રાના પુત્રો. નહીં. દ્રુપદના પુત્રો. દ્રુપદના પુત્ર હતા. કોણ બોલ્યું? વિશાલ પ્રભુ. વિશાલ પ્રભુ બોલ્યા. એ આ દ્રૌપદીના ભાઈઓ હતા, ધૃષ્ટદ્યુમ્નના ભાઈઓ હતા. એકચ્યુઅલી દ્રુપદના પુત્ર હતા આ ઉત્તમોજા અને યુધામન્યુ. એટલે જોવો કે આખો પરિવાર છે, એક બે નહીં ખાલી. ઉત્તમોજા, યુધામન્યુ, ધૃષ્ટદ્યુમ્ન ત્રણે સગા ભાઈ છે, અને દ્રૌપદી એની બેન છે, બરાબર. પછી સુભદ્રાના પુત્ર એટલે કે અભિમન્યુ, અને દ્રૌપદીના બીજા 5 પુત્ર, એ બધા જ મહારથીઓ હાજર હતા. અને આગળ કહે છે કે અસ્માકમ તો વિશિષ્ટા એ તાની બોધ દ્વિજોત્તમ. હવે 7મા શ્લોકમાં આપણે જોઈએ તો અહીંયા સંબોધન બ્રાહ્મણ શ્રેષ્ઠ તરીકે કરવામાં આવ્યું. કારણ કે પેલા ખૂબ અપમાન તો કરી લીધું, પણ હવે એમ થયું કે જો ગુરુ દ્રોણ એમ કહી દે કે ભાઈ તમે યુદ્ધ કરવું હોય તો કરી લો, હું જાઉં છું, બરાબર. તો દ્રોણનો કોન્ફિડન્ટ વધારવા માટે અને એક ડિપ્લોમેટિક કહેવાય ને પરફેક્ટ રાજનીતિજ્ઞ દુર્યોધન જે છે અહીં જોવા મળે. દ્વિજોત્તમ તરીકે સંબોધન કરે ગુરુ દ્રોણનું કે તમારી જાણ માટે હું મારી સેનાના તે નાયકો વિશે કહું છું. અત્યાર સુધી સામેવાળી જે સેનાના નાયકો વિશે વાત કરી, હવે એમ કે છે કે આપણી બાજુ કોણ કોણ છે એની વાત કરું. પણ અહીંયા દ્વિજોત્તમ એટલા માટે કીધું ગુરુ દ્રોણ એમ ના કે ભાઈ હું જતો રહું છું, કારણ કે ગુરુ દ્રોણ જતા રહીએ તો લડવું અઘરું તો છે એને ખબર હતી, એટલે એને કોન્ફિડન્ટમાં લેવા માટે અહીંયા દ્વિજોત્તમ શબ્દનો ઉપયોગ કરે છે. અને 8મા શ્લોકથી આપણે આવતીકાલે લઈશું. 9:31 થઈ છે, સમય આજનો પૂરો થયો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.